હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નાનતુર તરફથી. વેલકમ. 39મી બેચ, લેવલ 1 અને 15મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે તમે બધા મારી સાથે જોડાઈ ચુક્યા છો. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. અમિતજી, હિનાજી, કલ્યાણી પાત્રાજી, મૌલી માતાજી, રુદ્ર કોશિયાજી, શૈલેષ કણઝારિયાજી, શિલ્પા જોશીજી, સ્વાતિજી, નેહાજી, વેલકમ. શરૂઆત કરીશું. હરે કૃષ્ણ માતાજી, વેલકમ. શરૂઆત કરીશું આજના સેશનથી ભગવાનના દર્શનથી અને ખૂબ જ ભાવપૂર્વકની પ્રાર્થનાઓ સાથે મંગલાચરણથી શરૂઆત કરીએ. ભગવાનના શુદ્ધ ભક્ત પરમ પાર્ષદ અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના પરમ ભક્ત શ્રીલ પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ નામાનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરીએ. ભાવપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સરસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ દંડવત પ્રભુજી. પ્રણામ. વેલકમ. હરે ખૂબ કૃષ્ણ ખૂબ હૃદયપૂર્વકનું પ્રભુજી. સ્વાગત છે. અધ્યાયની શરૂઆત કરતા પહેલા મારો એક નાનો એવો પ્રશ્ન છે. અત્યાર સુધીમાં આપણે 14 અધ્યાય કમ્પ્લીટ કરી ચુક્યા છીએ. ખાલી 14 અધ્યાયના નામ બોલવાના છે. કોણ બોલશે? હરે હેન્ડ રેઝ કરવો જોઈએ. 14 અધ્યાયના નામ કોણ બોલશે? હરે કૃષ્ણ. નોબડી? કોઈ નહીં. પ્રભુજી દંડવત પ્રણામ. ધન્યવાદ પ્રણામ. જયેન્દ્રજી બોલો, શરૂઆત કરો જયેન્દ્રજી. ચાલો. પહેલો અધ્યાય કુરુક્ષેત્રની ભૂમિ પર સૈન્ય પરીક્ષણ, બીજો Okay. ગીતા હરે કૃષ્ણ પ્રભુજી. બીજો કર્મયોગ, હરે કૃષ્ણ. ચોથો દિવ્ય જ્ઞાન, પછી પાંચમો કૃષ્ણ ભક્તિ નું યુક્ત કર્મ, ધ્યાન કર્મયોગ, યોગ, કૃષ્ણ ભાવના હા, મૃત્યુ. કૃષ્ણ ભાવના, ધ્યાન યોગ, પરમેશ્વરનું જ્ઞાન, આઠમો ભગવત પ્રાપ્તિ, નવમો Okay. પરમ ગૃહ જ્ઞાન, Okay. દસમો પરમેશ્વરનું ઐશ્વર્ય, દ્વિભૂતિ યોગ. 11મો સ્વરૂપ દર્શન, 12મો ભક્તિ યોગ, 13મો પ્રકૃતિ અને ચેતના, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ પ્રકૃતિ. વિભાગ, હા, પ્રકૃતિ પુરુષ અને ઓકે 14મો પ્રકૃતિના 3 ગુણ, ઓકે. અને આજે 15મો પૂર્ણ પુરુષોત્તમ યોગ. પૂર્ણ પુરુષોત્તમ યોગ. હરી બોલ. ખૂબ સરસ. થેન્ક યુ પ્રભુ. થેન્ક યુ સો મચ.
ઓકે, તો શરૂઆત કરીશું આજના અધ્યાયથી. 15મા અધ્યાયની સ્લાઇડ તમને વિઝિબલ છે? હરે કૃષ્ણ. હા Should I પ્રભુજી. continue? Yes, thank you. પૂર્ણ પુરુષોત્તમ યોગ. એક બાજુ ફોટો છે ભગવાન શ્રી કૃષ્ણ નો દ્વારકા પ્રવેશ. હસ્તિનાપુરમાંથી જ્યારે ભગવાન દ્વારકા જાય છે, યુદ્ધ પૂરું થઈ જાય છે, ભગવાન ફરીથી દ્વારકા પ્રવેશ કરે છે. દ્વારકાવાસીઓ કેટલાય સમયથી ભગવાનની રાહ જોતા હતા. એક પણ સવાર, એક પણ દિવસ અને એક પણ કામ એવું નહોતું કે જે ભગવાનના દર્શન વગર દ્વારકાવાસીઓ કરતા. જેવી રીતના વ્રજવાસીઓને પ્રેમ હતો ને ભગવાન પ્રત્યે, એવો જ પ્રેમ દ્વારકાવાસીઓને પણ હતો ભગવાન સાથે. કેટલાય દિવસોથી રાહ જોતા હતા. જયારે ખબર પડી કે અમારા દ્વારકાધીશ આવી રહ્યા છે, બરાબર, બધા ખૂબ જ ભાવપૂર્વક કઈ ને કઈ બનાવીને ભગવાન માટે હાર, મિષ્ટાન, મીઠાઈ, ફ્રૂટ્સ બધું લઈ ને ભગવાનના વેલકમ માટે કોઈ તો ચામર ઝુલાવી રહ્યા છે, કોઈ પંખો નાખી રહ્યા છે, કોઈ રસ્તો સાફ કરી રહ્યા છે, કોઈ ફૂલ ભગવાન ઉપર પુષ્પ અભિષેક કરીએ. ખૂબ જ ભાવ, કારણ કે એને ખબર છે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. એને ભગવદ ગીતાનું જ્ઞાન છે બધાને, બરાબર. અને એવા જ શીલ પ્રભુપાદજી, અહીં પ્રભુપાદજીનો શું કામ ફોટો મૂક્યો છે? કારણ કે જેને ખબર હોય પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, જેને સાક્ષાત્કાર થયો હોય પૂર્ણ પુરુષોત્તમનો, એ આપણને સમજાવી શકે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. બાકી આજકાલ તો કળિયુગ ચાલે છે, બરાબર, અને બધા અલગ અલગ પોતપોતાના પૂર્ણ પુરુષોત્તમ મૂકી અને સેવા અર્ચના પૂજા કરી રહ્યા છે. ભગવાન ભગવદ ગીતામાં આવીને અંદર બહુ જ ક્લિયરલી 7.7 ભગવાને કહી દીધું આપણને, મત પરતરમ ન અન્યત. અર્જુન, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. પૂર્ણ પુરુષોત્તમ, પરમેશ્વર, પરમાત્મા, પરમ સત્ય, પરમ તત્વ, ભગવાન એ હું છું, બરાબર. અને આગળ પણ કીધું 13મા અધ્યાયમાં કે અર્જુન, પરમાત્મા હું છું. 8મા અધ્યાયમાં કહ્યું ભગવાન કે યસ, પરમાત્મા તરીકે હું જ હૃદયમાં વસું છું. 9મા અધ્યાયમાં આપણો સંબંધ એસ્ટાબ્લિશ કરવા માટે અનન્ય ભક્તિની વાત થઈ, બરાબર. અર્જુને 10મા અધ્યાયમાં પણ કહી દીધું પરમ બ્રહ્મ પરમ ધામમ, ભગવાન તમે જ પરમ બ્રહ્મ છો. અર્જુનજીએ 11મા અધ્યાયમાં પણ કહી દીધું કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પણ તમે, દેવોના દેવ પણ તમે, વિશ્વના નાથ પણ તમે, અને જગન્નાથ પણ તમે છો, બરાબર. તમે જયદેવ ગોસ્વામીજીનું નામ સાંભળ્યું છે? જયદેવજીનું નામ સાંભળ્યું છે? કોઈને ખ્યાલ છે જયદેવજી વિશે કાંઈ? આપણે એની એક પ્રાર્થના રોજે લઈએ છીએ મંગલા ગોવિંદ ગોવિંદ ગીત ગોવિંદ. કયું આપણે એનું પદ લઈએ છીએ? કર કમલ અદ્ભુત શૃંગાર લલિતા શ્રીરણ્ય કશિપુ તનુ ભૃંગા કેશવદ્રિતા નરહરિ રૂપ જય જગદીશ હરે જય જગદીશ હરે જય જગદીશ હરે. ગીત ગોવિંદમ ભગવાનને ખૂબ જ પ્રિય ગીત ગોવિંદમ. શું કામ આપણે અહીંયાની ચર્ચા કરીએ છીએ? હાજી અમરીશજી કઈ કેવું? પ્રભુ બોલો. દશાવતાર વિશેનું એમ. 10 અવતાર. યસ, હું આગળ જ બોલવા જાઉં છું કે શું કામ આપણે જયદેવજીનો રેફરન્સ અહીં લઈએ છીએ. જયદેવજી 10મી સદીમાં થઈ ગયેલા ભગવાનના મહાન ભક્ત. અને જયદેવજી આંખ બંધ કરતા તો ભગવાન એની સામે બધી લીલાઓમાં પ્રવેશ કરી જતા અને જોતા બધી લીલાઓ. એને 10 અવતાર સ્ત્રોતમ લખેલું. જનરલી જો 10 અવતારમાં આપણને એવું થાય કે ભગવાન વિષ્ણુના એ 10 અવતાર છે, પણ જયદેવજી સમજાવે છે કેશવદ્રિત નરહરિ રૂપ. એ જ કૃષ્ણ છે કે જે નરહરિ બનીને આવ્યા છે. એ જ કૃષ્ણ છે જે રામ બનીને આવ્યા છે. એ જ કૃષ્ણ છે જે પરશુરામ બનીને આવ્યા છે. અને એ જ કૃષ્ણ છે જે મત્સ્ય બનીને આવ્યા, કૂર્મ બનીને આવ્યા, અને કલ્કી બનીને આવશે. કોણ લખે છે? જયદેવજી. એને ખબર છે કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ કોણ છે? કૃષ્ણ છે, બરાબર. અને બાકીના બધા ઇન્કાર્નેશન જેટલા પણ અવતારો છે એમાંથી આવે છે. સેમ વસ્તુ શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3, બરાબર. ભગવાનના અવતારોનું ડિસ્ક્રિપ્શન ત્યાં આપેલું છે. ભવિષ્ય પુરાણ ખોલીને જુઓ, ત્યાં ભગવાનના અવતારોનું ડિસ્ક્રિપ્શન આપેલું છે. ભવિષ્ય પુરાણની અંદર ચૈતન્ય મહાપ્રભુનું પણ છે. ગઈકાલે આપણે ઘણા શાસ્ત્રોના રેફરન્સ લીધા, આપણે ભવિષ્ય પુરાણનો રેફરન્સ નહોતો લીધો એમાં, પણ ભવિષ્ય પુરાણમાં પણ છે કે મહાપ્રભુ છે એ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે, બરાબર. એમાં ઉલ્લેખ છે. તો
એ જયદેવ ગોસ્વામીજી છે એ સમજાવે છે કે કૃષ્ણ છે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ છે. એવી આચાર્ય પરંપરામાં આવનારા એ જ જયદેવ ગોસ્વામીજી, રૂપ ગોસ્વામીજી, સનાતન ગોસ્વામીજી, મહાન મહાન વૈષ્ણવોની પરંપરામાં આવતા શ્રીલ પ્રભુપાદજી એ આપણને ભગવદ ગીતામાં સમજાવે છે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, જે ભગવાન આપણને સમજાવવા માંગે છે. બરાબર. તો હવે આ અધ્યાયની શરૂઆત જે છે એ ભગવાન દ્વારા થઈ રહી છે. શું કામ એ ભગવાન દ્વારા થઈ રહી છે? તો કે ભાઈ આમ તો 14મો અધ્યાય આપણે જોયો ને, તો 14મા અધ્યાયમાં ભગવાને કહ્યું આપણે ભાઈ સતોગુણી હશે તો ઉપર જશે, રજોગુણી વચ્ચે રહેશે, તમોગુણી બધા નીચે જવાના છે. પણ ભગવાન આ ઉપર નીચે આમ તો આપણે તો બધા છે ને આમ 5મા અધ્યાયની શરૂઆતમાં ગોલોક ચાર્ટ ભણી ગયા, બરાબર ને? એટલે તમને તો હું પૂછું ભાઈ ઉપરના ગ્રહ કયા, વચ્ચેના કયા, નીચેના, તો તમને ખ્યાલ છે, રાઈટ? પણ ભગવાન 15મા અધ્યાયમાં ગોલોક ચાર્ટ વિશે આમ તો આપે છે. ને આપણે વહેલું શું કામ લઈ લઈએ છીએ 5મા અધ્યાયમાં? કારણ કે 5મા અધ્યાયના અંતે જે શ્લોક આવે છે ને, ભોક્તારામ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ, એ સર્વલોક મહેશ્વરમ તો કયા કયા લોક હશે એ આપણે 15મા અધ્યાય સુધી આપણી શંકાઓ બની રહે. એટલે આપણે 5મા અધ્યાયમાં જ આપણે ગોલોક ચાર્ટ ભણી લઈએ છીએ. ભગવાન પોતાના ધામનું બ્રાન્ડિંગ 15મા અધ્યાયમાં કરે છે, બરાબર? તો હવે ભગવાન શરૂઆત કરે છે અને ભગવાન શું કહી રહ્યા છે? ઉર્ધ્વમૂલમ અધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ. 15મો અધ્યાય પુરુષોત્તમ માસ હજી હમણાં જ ગયો ને રોજે આપણે પઠન કરતા. લગભગ આ બધા શ્લોકો 20-20 શ્લોકમાં બધા માસ્ટર થઈ ગયા છે. બધાને અનુવાદ પણ યાદ છે અને આ અધ્યાય પણ આમ કહેવાય ને કે મનમાં બેસી ગયો છે. અને બધાનો ફેવરિટ અધ્યાય હોય છે 15મો, 12મો, 18મો, જે રેગ્યુલર પઠન થતું હોય. તો ભગવાન પેલા શ્લોકમાં એમ કે છે કે એમ કહેવાય છે કે શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે, મૂળ ઉપરની તરફ છે. મૂળ ક્યાં છે? ઉપર, બરાબર. અને શાખાઓ છે ને એ નીચેની તરફ છે. ને પાંદડા એ વેદ મંત્રો છે. અને કોઈ મનુષ્ય આ વૃક્ષને જાણી લે તો વેદોનો જ્ઞાતા છે. આ વળી કેવું ભાઈ ઊંધું વૃક્ષ? અને એ પાછું પાંદડા વેદ મંત્રને જાણી લો તો વેદોના જ્ઞાતા છે. તમે કોઈ દિવસ જોયું છે આવું ઊંધું વૃક્ષ કોઈ ક્યારેય? એનીબડી? પાણીના પડછાયામાં અને પાણીના ઊંડા પડછાયામાં. જો આ બધા રિપીટર હોય એને તો તરત ખ્યાલ જ હોય. શૈલેષ કણજારિયાજી બોલો પ્રભુ, ઊંધું વૃક્ષ તમે ક્યાંય જોયું છે? શૈલેષજી, વિશ્વજી, પછી પ્રમોદ પ્રભુ, પછી મીનાક્ષીબેન વ્યાસ, કિરણ વસોયાજી, કોકિલાબેન પટેલજી. આ નવા અમુક પાર્ટિસિપન્ટ છે ને એને તો કોઈ દિવસ દર્શને નથી કરાવ્યા ને કોઈ દિવસ એનો મધુર અવાજ પણ મને નથી સંભળાવ્યો. પ્રભુજી, હા પાણી. નવા પાર્ટિસિપન્ટ એવું હશે કે પ્રભુજી જો ચહેરો જોઈ જાય ને અવાજ ઓળખી જાય તો ઘરે આવશે, તો નજીકમાં ક્યાંક હશે, નીકળ્યા હશે તો એવું હશે. વિડીયો એવો નથી કરતા એ લોકો. પ્રભુજી ઓળખે તો આપણે ભવિષ્યમાં ઉપાધિ ને વિડીયો એવો ને કાંઈ નહીં. જો થોડાક એ તો કર્યો છે કૃપા કરીને પાછો. ખૂબ સરસ. તો ઊંધું વૃક્ષની એ વાત છે. એકચ્યુઅલી ભગવાન છે ને સરસ મજાની એનાલોજી, ઉદાહરણ આપીને તમને મને સમજાવે છે. અને ભગવાન આપણને ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત આ બંને વચ્ચેનો જે તફાવત છે ને એ આપણને સમજાવવા જઈ રહ્યા છે. એટલા માટે ઊંધા વૃક્ષથી શરૂઆત થઈ છે. આગળ વધી ઊંધું વૃક્ષ તમે આ બે રીતના જોઈ શકો છો. એક નાના બાળકો હોય, બરાબર, ઊંધા. અત્યારના તો મા બાપે બહુ સેન્સિટિવ થઈ ગયા, પણ આપણા વખતે વાંધો નહોતો. આપણે તો ગમે ત્યાં રમતા ને ગમે ત્યાં ઠેકડા મારતા અને પડીને આવતા ને પછી ઘરે કહેતા પણ નહીં. કારણ કે જો ઘરે આવીને પાછું પડીને આવ્યા હોય ને કીધું ને લાગ્યું હોય તો બીજી 2 લાફા બીજા પડે, બરાબર. એટલે આ થોડોક ટ્રેન્ડ અત્યારે બદલી ગયો છે. અત્યારે તો બાળકો આવા કહેવાય ને આ વાંદર વેડા કરતા જ નથી. ઊંધું લટકવું, મને ખબર નથી તમે લોકો કર્યા હોય પણ જનરલી કરતા હતા આપણે બધા નાના હતા 30-35 વર્ષ પહેલા. હવે એક તો આ ઊંધા લટકાય ને ત્યારે આપણને સામેનું બધું ઊંધું દેખાય. અને બીજું, સ્વચ્છ તળાવ હોય, સ્વચ્છ સરોવર હોય, શાંત નદી હોય અને તમે સામે કિનારે ઉભા હોય તો એક્ઝેક્ટ સામે કિનારે જોવો ને તો બધા વૃક્ષોનું પ્રતિબિંબ તમને પાણીમાં પડે. પણ આ બે કન્ડિશનમાં છે ને એક વસ્તુ તમને ખબર છે. શું ખબર છે? તો કે ભાઈ આ હું જોઈ રહ્યો છું ને સાચું નથી. હું જોઈ રહ્યો છું એ પ્રતિબિંબ છે, એ પરાવર્તન છે, બરાબર. એટલે ભગવાન આવું એક્ઝામ્પલ આપી અને આપણને સમજાવી રહ્યા છે કે આ જગતમાં તમે જે કઈ જોવો છો ને ધેટ ઇઝ રિફ્લેક્શન, પરાવર્તન છે. આપણને એમ લાગે કે મારું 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 મારું, આ શાશ્વત કાંઈ છે નહીં, બરાબર. જેવું શરીર છૂટી જાય મારું મારું જે કરીએ છીએ બધું અહીં પડ્યું રહે છે. ભવ્યાતિ ભવ્ય મહેલ હોય કેટલા સમય એ ટકે છે બોલો, બરાબર.
આપણે જોઈએ છે ખોદકામ થાય છે, તેમાં સિંધુ સંસ્કૃતિના અવશેષો, હડપ્પા સંસ્કૃતિના અવશેષો, બરાબર, હજારો વર્ષ પહેલાના અવશેષો આપણને પ્રાપ્ત થાય. આખે આખા નગરો, તક્ષશિલા વિદ્યાપીઠ, નાલંદા વિદ્યાપીઠ, તમને ખ્યાલ છે ને, બરાબર. તો એ બધું એક સમય ધમધમતું હતું. તમે વિચાર કરો, નાલંદા વિદ્યાપીઠ, તક્ષશિલા વિદ્યાપીઠ એવી હતી કે વિશ્વમાંથી બધા ત્યાં બરાબર એજ્યુકેશન લેવા માટે આવતા હતા. પણ આજે ક્યાં છે? બરાબર, આજે તો નકશામાં પણ નથી, બરાબર, ઉલ્લેખ ક્યાં છે? તો આપણને એમ થાય કે અહીંયા જ મજા કરી લઈએ, અહીંયા જ મજા કરી લઈએ, બરાબર. ખાસ સમજવું જોઈએ કે કાળની થપાટ લાગશે તો પૂરું થઈ જશે અને આ મનુષ્ય જીવન છે એ એળે જશે. એ સમજવા માટે આ ખાસ અધ્યાય આપ્યો છે. તમારી સામે એક બીજું સરસ મજાનું એનાલોજી, એક પિક્ચર છે. તમે જુઓ કે બે ટેકરી છે, વચ્ચે એક બ્રિજ છે, અહીંયા એક મકાન છે. હવે આપણે બ્રિજ ઉપર ઉભા છીએ તો બ્રિજ ઉપર આપણે એમ લાગે કે મને બહુ મજા આવે છે. સરસ મજાની નીચે ગ્રીનરી દેખાય છે, પર્વતો દેખાય છે, સરસ મજાનો પવન આવે છે અને બહુ આનંદ આવે છે આ જગ્યાએ, બરાબર. પણ તમે વિચાર કરો કે તમને કેટલો સમય અહીંયા એવું લાગશે મજા આવે છે. જેવો પવન વંટોળ આવશે તમને ફંગોળીને નીચે ફેંકી દેશે. ઋતુ બદલાશે, વરસાદ આવશે, તડકો પડશે, બરાબર, ટાઢ તડકો સહન નહીં થાય. બીજું, વરસાદ પડવાથી આ બ્રિજ છે ભીનો થાય, તડકો પડવાથી સૂકો થાય, એમ કરતા કરતા બ્રિજના દોરડા છે તૂટી જશે અને અલ્ટિમેટલી બ્રિજ છે ભૂસ થઈને પડી જશે. સેમ આપણું આયુષ્યનું આવું છે. આપણે આ બ્રિજ ઉપર અત્યારે ઉભા છે. એકચ્યુઅલી મનુષ્ય જીવન છે ને, ધેટ ઇઝ ધ બ્રિજ ગોલોક વૃંદાવન ધામ માટેનું. તમે બરાબર ભગવદ ગીતા વાંચશો ને તો તમને ખ્યાલ આવશે કે મનુષ્ય જીવન સિવાય એક પણ એવી યોની નથી કે જ્યાંથી તમે ગોલોક ધામ જઈ શકો. તમને આશ્ચર્ય થશે, ઇવન દેવતાઓની યોનિઓમાં પણ એ ફેસિલિટી નથી. ઇવન સ્વર્ગની યોનિઓમાં પણ એ ફેસિલિટી નથી કે અહીંથી કોઈ સ્વર્ગમાં ગયું અને ત્યાં ભક્તિ કરી અને ત્યાંથી એને કૃષ્ણ લોક પ્રાપ્ત થાય, ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થાય. એ ફેસિલિટી નથી. માત્ર ને માત્ર એક જ મનુષ્ય યોની એવી છે કે જેમાં તમને આ ફેસિલિટી મળે છે. એટલા માટે આ બ્રિજ સાથે સરખાયું છે. હવે રોજ આ બ્રિજ છે ધીમે ધીમે સડતો જાય છે, તૂટે છે. આમાંથી કોણ બચાવી શકે? અહીંયા કોઈક ઊભું હોય અને ત્યાંથી દોરડું ફેંકે તો દોરડું પકડી અને આપણે ડોલતા ડોલતા, બરાબર, સહારો લેતા લેતા આપણે પહોંચી શકીએ. તો બેટર ઓપ્શન શું છે? તો કે આ બ્રિજ ઉપરથી છે ને આ ઘરમાં જતા રહીએ. આ ઘરમાં જઈશું ને તો ત્યાં આપણે બચી જઈશું ટાઢ, તડકો, વરસાદ, ગરમીથી, બરાબર. આ ઘર છે સમજો ગોલોક વૃંદાવન ધામ છે. ભૌતિક જગત અને ગોલોક વૃંદાવન ધામ વચ્ચેનો બ્રિજ આપણને મળે છે એ મનુષ્ય શરીર છે. અને મનુષ્ય શરીરમાં કોઈ પ્રભુવાદ જેવા જો કોઈ ગુરુ મહારાજ આવે તો આપણે અહીંથી દોરડું ફેંકે અને આપણે કહી દે આવી જાઓ, ચિંતા ના કરો, બ્રિજ છે ખૂબ હલે છે ને. આ મનુષ્ય જીવનની અંદર આધ્યાત્મિક, આધિદેવિક, આધિભૌતિક ત્રણ પ્રકારના જે તાપ છે ને એ આ મનુષ્ય જીવનની નૈયાને હલાવી રહ્યું છે. હાલક ડોલક સતત ચાલુ છે. ખબર નથી ક્યારે કાળનો થપાટ લાગે અને આપણો કાર્યક્રમ પૂરો થઈ જાય. તો પ્રભુપાદ જેવા આચાર્ય આવે અને દોરડું ફેંકે કે આવી જાઓ, બરાબર ને, હું તમને એન્ટ્રી અપાવી દઈશ. પ્રભુપાદ અહીં ઉભા કે છે કદાચ આ તમને છે ને એન્ટ્રી ગેટ થી આગળના ડોર થી મેઇન ડોર થી એન્ટ્રી નહીં મળે ને તો આ અહીંયા તમે આ વૃક્ષ દેખાય છે ને એક પાછળ બેક ડોર પણ છે. પ્રભુપાદ સમજાવે છે એક બેક ડોર છે અને એની ચાવી મારી પાસે છે. એ બેક ડોરેથી હું તમને એન્ટ્રી અપાવી દઈશ. આ પ્રભુપાદના પોતાના સ્ટેટમેન્ટ છે, મારા શબ્દ નથી. પ્રભુપાદ પોતેના લેક્ચરમાં કે છે ખાલી 16 માળા, 4 નિયમો, બે જ વસ્તુ પ્રભુપાદે માંગી છે આપણી પાસે. 16 માળા, 4 નિયમો. 4 નિયમો કયા કયા છે? હરે કૃષ્ણ, બોલો જોઈએ. 4 નિયમો કયા કયા? માંસાહાર નહીં કરવો, વ્યભિચાર નહીં કરવો, વ્યસન નહીં કરવું અને અને કયું બાકી રહી ગયું? માંસાહાર, વ્યભિચાર, વ્યસન અને જુગાર નહીં રમવું. ગેમ્બલિંગ, બરાબર ને. નો ઇન્ટોક્સિકેશન, નો મીટ ઇટિંગ, નો illicit sex and no gambling. This is the 4 basic regulative principle. હવે એવું નથી કે આ 4 નિયમો પાળવાથી ભક્ત બની જવાય છે. પ્રભુપાદ બહુ ક્લિયર કે છે આ 4 નિયમો છે ને મનુષ્ય બનવા માટેના છે. તમે આ 4 નિયમો પાડશો તમે મનુષ્ય બનશો આનાથી. અને જે ધર્મના જે 4 જે સ્તંભ છે ને, બરાબર, એ ટકી રહે છે.
તપ છે, દયા છે, કરુણા છે અને સત્યતા છે. આ 4 પાયા છે ધર્મના. અને 4 પાયા છે ને એ આના આધારે ટાંકી રહ્યા છે, આ 4 નિયમો. હવે એવું નથી કે આ 4 નિયમો છે પ્રભુપાદે પોતે આપી દીધા છે. ભાગવતમ તમે વાંચો તમને ખ્યાલ આવશે કે 4 નિયમો વિશે પરીક્ષિત મહારાજ સ્વયં વાત કરે છે. એટલે ભાગવતમ માંથી રેફરન્સ લઈ પ્રભુપાદ આપણને સમજાવે છે. ઓરિજિનલ જેટલા સંપ્રદાય છે ને વૈષ્ણવ સંપ્રદાય 4 માં 4 નિયમ છે. બરાબર. પ્રોબ્લેમ એ થાય છે કે આચાર્ય પછી આચાર્ય આવે ને એટલે કળિયુગનો પ્રભાવ જેમ જેમ પડતો જાય ને એમ નિયમોમાં થોડી છૂટછાટ મળતી જાય, નિયમોમાં બાંધછોડ થતી જાય. બાકી ઓરિજિનલી તમે જુઓ ને કોઈ પણ 4 વર્ષનો સંપ્રદાય સેમ 4 નિયમ છે બધાની અંદર, સેમ હરિનામ છે બધાની અંદર. પણ પછી કાળક્રમે ધીમે ધીમે ભગવાને કીધું ને યોગે નષ્ટ પરંતપ, કે ધીમે ધીમે યોગ નષ્ટ થાય છે, એમ આગળ જતા જતા નષ્ટ થતું હોય છે. તો પ્રભુપાદ જેવા આચાર્ય જયારે સમજાવતા હોય 4 નિયમ અને 16 માળા કરો, બેકડોર થી એન્ટ્રી મળે, મતલબ મળે એની ગેરંટી છે. કારણ કે ભગવાને કીધું છે કે મારા ભક્તના એક પણ વાક્યને હું જૂટલાવતો નથી. બરાબર. હવે બીજા શ્લોકમાં પ્રવેશ કરી અને બીજા શ્લોકમાં ભગવાન સમજાવે છે કે ભાઈ આ વૃક્ષની શાખાઓ ઉપરે છે, શાખાઓ નીચે છે. મૂળ હમણાં આપણે વાત થઈ ગઈ, મૂળ ક્યાં છે? મૂળ ઉપરની સાઈડમાં છે. બરાબર. શાખાઓ આ રીતના આમ જઈને શાખા પાછી ઉપર પણ જઈ શકે અને શાખા નીચે પણ જઈ શકે છે. બરાબર. અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા શાખાઓને પોષણ મળે છે. આ વૃક્ષ તમે સમજો કે આ ઊંધું વૃક્ષ છે. તમને એક અહીંયા સરસ મજાનું બાજુમાં પિક્ચર આપેલું છે. અહીંયા મૂળ છે, ત્યાં બ્રહ્માજી બેઠા છે અને ત્યાંથી આપણું આ વૃક્ષ ફેલાયેલું છે ધીમે ધીમે ધીમે. આમાં જેમ નીચે જાય ને એમ તમે જો નીચલી યોનિના જીવો છે. અહીંથી ઉપર જાવ ને તો અહીં દેવતાઓ છે અને વચ્ચે તમે જુઓ ને તો આટલામાં મનુષ્ય છે. તમે લેવલ 2 માં આવશો ને ત્યારે થોડું ડિટેલમાં જે આપણે સમજવાની કોશિશ કરીશું. એટલે અહીંયા ઊંધું વૃક્ષની જે વાત છે, તમે ક્યારે વડનું વૃક્ષ જોયું છે? વડ. બરાબર. ખાસ તો વડમાં તમને ખ્યાલ હશે કે વડનું એક મેઇન થડ હોય, પછી એમાંથી શાખા ફૂટે, શાખામાંથી એક વડવાઈ નીકળે. એ વડવાઈ પાછી વધતી વધતી જયારે નીચે જાય ને તો એ જમીનમાં પાછી રોપિત થઈ જાય અને ત્યાં એ જે વડવાઈ છે પોતે થડ બની જાય. એ થડ બની જાય, એમાંથી શાખા ફૂટે. આ ક્રમ ચાલુ જ રહે. ઇવન એ મૂળ સાઈડમાં નીકળીને એમાંથી બીજું ઉગે. એટલે આ રીતના ઝિગઝેગ પેટર્ન છે એ વડમાં જોવા મળે. ઉપર નીચે અથવા તો ઉપરથી નીચે પાછું ઉપરથી નીચે, આ રીતના પેટર્ન તમને વડમાં જોવા મળશે. અને આવો વિશાળ એક વડ છે ગુજરાતની અંદર કે જેનું ઓરિજિનલ થડ કોઈને ખબર નથી આજે. કયો છે એ વડ? કબીર વડ. નહીં, કબીર વડ ભરૂચમાં છે. ભરૂચમાં છે ને, સુરતની બાજુમાં. આવો દર્શન કરવા અહીંયા. યસ, શ્યોર આવશે માતાજી તમને. બરાબર. હરે તો કૃષ્ણ. આ એવડું મોટું વૃક્ષ છે કે મૂળ થળિયાની ખબર નથી. એટલે આપણા બધાનો પ્રોબ્લેમ આ થયો કે એટલું મોટું આપણે વૃક્ષ બનાવીને બેઠા છીએ ને, પાપ કર્મના એટલા પોટલા ભરીને બેઠા છીએ ને કે આપણા માટે 84 લાખ યોની ઓછી પડે છે અત્યારે. એક પછી એક 84 લાખ યોનીઓમાં ઘૂમતા ઘૂમતા વૃક્ષ મોટું જ કરતા જાય છે. એક વખત કૂતરાની ડાળીમાં જઈને આવ્યા, એક વખત કાચબાની ડાળીમાં જઈને આવ્યા, એક વખત કાગડાની ડાળીમાં જઈને આવ્યા. ડાળી મોટી મોટી કરતા જાય છે અને વધતું જ જાય છે. વડવાઈઓ નીકળતી જાય છે. કૂતરાની વડવાઈ એક વખત લઈ લીધી ને આમાં આપણે ફેલાતા ગયા. તો ટૂંકમાં આ વૃક્ષનું ફેલાવું મતલબ અલગ અલગ જન્મ લીધે રાખવા અને એના કારણે આપણે આ જગતમાં ફેલાતું જવાનું એક પછી એક 84 લાખ. બરાબર. હકીકતે આપણે જાણવું જોઈએ કે આનું ઓરિજિનલ મૂળ ક્યાં છે, આનું ઓરિજિનલ થડ ક્યાં છે. તો કે ભાઈ આનું ઓરિજિનલ મૂળ છે ને બ્રહ્માજીથી આવ્યું છે. ઓરિજિનલ થડ ક્યાંથી આવ્યું? બ્રહ્માજીથી આવ્યું. અને જો એ ખબર પડે ને, બ્રહ્માજી વિશે આપણે જાણીએ ને તો આપણને ખબર પડે કે બ્રહ્માજીનું ઓરિજિનલ મૂળ ક્યાં છે. તો કે ભાઈ બ્રહ્માજી તો ગર્ભોદક્ષ વિષ્ણુજીની નાભીમાંથી પ્રગટ થયા છે અને એ બ્રહ્માજી શ્રીમદ ભાગવતમ 10મ સ્કંદ અને 14મા અધ્યાયની અંદર પોતે સ્વયં આ જગતનું નિર્માણ કરી અને એ બ્રહ્માજી પોતે પણ કહે છે કે આ જગતનું નિર્માણ તો મેં કર્યું છે પ્રભુ, પણ આ દુઃખનું સ્થાન છે, મને ખબર છે. અહીંયા કોઈ સુખી નહીં થાય. મેં જે નિર્માણ કર્યું છે સુખી નહીં થાય. બરાબર. તો આ જગત જે છે બરાબર એ શાખાઓ વધે છે પ્રકૃતિના 3 ગુણો વડે. હવે પ્રકૃતિના 3 ગુણો વિશે તો ગઈકાલે આપણે ભણી ગયા. સત્વગુણ, રજોગુણ, તમોગુણ. જે ગુણમાં તમે કામ કરશો એ ગુણ મુજબ તમને આગળનું શરીર પ્રાપ્ત થશે. મતલબ પોષણ મળે છે.
ડાળીઓ વધતી જાય છે. એની ડાળખીઓ ઇન્દ્રિયના વિષયો છે. ડાળખી વધે છે શું કામ? તો કે ભોગ ભોગવવાની ઈચ્છાઓ આપણને બહુ છે. ઇન્દ્રિય, હું આ મજા કરી લઉં, તે મજા કરી લઉં, ઓલી મજા કરી લઉં. સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એમ કરતા કરતા એ ડાળખી વધે. એના મૂળ ક્યારેક નીચે પણ જાય છે. અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. ફરીથી આ સકામ કર્મની વાત આવે એટલે યાદ આવવું જોઈએ ત્રીજું અધ્યાય, કર્મના પ્રકાર. સકામ કર્મ એટલે એવા કર્મ છે કે જે સ્વાર્થ પ્રેરિત છે, જેની અંદર સ્વાર્થ છે. જેને તમે સારા કર્મ કહી શકો, દાન કર્મ કહી શકો, પુણ્ય કર્મ કહી શકો, પણ એમાં ક્યાંય કૃષ્ણ નથી એટલે એને સકામ કર્મ કીધું છે. એમાં ક્યાંય ભગવાનની પ્રસન્નતા નથી. એટલે આવા સકામ કર્મ કરવાના કારણે, જેમ કે નૃગ રાજા છે, ને ખૂબ સારા કર્મ કરેલા ને સકામ કર્મ. નૃગ રાજાની કથા જોઈ હતી, તમને યાદ છે ને? બ્રાહ્મણોને 1 લાખ ગાયો એવરી મોર્નિંગ આપવાનું વ્રત લીધેલું. ખૂબ જ સારું કામ છે ને. બ્રાહ્મણોને દાન કરવું ખોટું છે? બરાબર. શાસ્ત્ર ઉલટાનું કે છે બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. પણ પ્રોબ્લેમ શું હતો એની અંદર? પ્રોબ્લેમ એ હતો કે હું કરું છું. પ્રોબ્લેમ એ હતો કે મને આગળ જતા ફળ મળવું જોઈએ. તો આવા સકામ કર્મના કારણે નૃગ રાજાનો નેક્સ્ટ બર્થ છે ગરોળીનો થયો. અને ગરોળીનો થઈ અને આ ઊંધા વૃક્ષમાં એવા એ લટકાઈ ગયા, બરાબર, કે રામચંદ્રજીના પૂર્વજ ઈશ્વાકુ મહારાજ સાથે નૃગ રાજા હતા. અને છેક રામચંદ્રજી ઋષિમુનિઓ સાથે વાત કરે છે કે હું જયારે દ્વાપર યુગના અંતે કૃષ્ણ બનીને આવીશ ને, ત્યારે મારે આ નૃગ રાજાનો ઉદ્ધાર કરવાનો છે. કેટલું મોટું વૃક્ષ બનાવી નાખ્યું, કેટલા વર્ષો સુધી એમાં ફર્યા, બરાબર. એટલે ભગવાન આ રીતના આપને સમજાવે છે કે તમે ક્યાં છો, ક્યાં જવાનું છે, ઓરિજિનલ એડ્રેસ ક્યાં છે. અને હવે ભગવાન તમે કહ્યું કે અમે ઊંધા વૃક્ષમાં છીએ, બરાબર. અમને તો એવું છે કે અહીંયા સેટ થઈ જવાનું છે. આપણે કહીએ ને સેટ થઈ જવું છે અહીંયા. મા બાપ ન કહેતા હોય એના બાળકોને, દીકરા તું સેટ થઈ જા. આપણે બધા સેટ થઈ જવામાં છીએ. ખબર નહીં આપણે હજી સુધી કોઈ સેટ નથી થયું. કોઈ થયું છે સેટ? તમારી નજર સામે આજુબાજુમાં નજર દોડાવો, જે માણસો રિટાયર્ડ થાય છે ને એને પાછી જોબ કરવી છે. આજે ગવર્મેન્ટમાંથી રિટાયર કર્યા હોય તો પ્રાઇવેટ જોબ ગોતી રહ્યા છે, બરાબર. અને પેલા તો કે ભણવાનું ટેન્શન, નાના હોય ત્યારે ભણીને તો કે ભાઈ લગ્ન થાય, દાંપત્ય જીવન, બરાબર. પછી તો કે એનું ભરણ પોષણ, તરત સંતાન થાય તરત ટેન્શન ચાલુ. સેટ થઈ જશું, સંતાન થોડા મોટા થાય, લગ્ન થઈ જાય ને, ભણી લઈશું એટલે પેલા તો ભણી લઈશું ને એટલે સેટ થઈ જશું. આપણને બધાને કેવું હતું કે 10માની બોર્ડની એક્ઝામ જતી રહી, હાઈસ, બરાબર ને, પછી કોઈ ચિંતા નહીં. જેવી 10માની બોર્ડની એક્ઝામ પાસ કરીને તો ખબર પડે કે ચાલુ 11મું 12મું એના કરતા ટફ છે. પછી એમ થાય કે આ 2 વર્ષ જિંદગીના નીકળી જાય ને પછી મને શાંતિ, હું સેટ થઈ જઈશ. જેવું 12મું પૂરું થાય ને ત્યારે ખબર પડે કે ચાલુ આપણે તો આગળ ગ્રેજ્યુએશન કરવાનું છે. અને આ તો ટોટલ જુદું છે. એમાં જે લોકો ગુજરાતી મીડિયમમાં 12 સાયન્સ કે 12 કોમર્સ સુધી ભણ્યા, જેવું ગ્રેજ્યુએશનમાં જાય ને બધી બુક્સ અચાનક જ ઇંગ્લિશમાં આવવા માંડે, ટોટલ સિલેબસ ઇંગ્લિશમાં, બરાબર. તો પછી પાછી ચિંતાઓ કે હવે આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને તો સારું, બરાબર. ગ્રેજ્યુએશન પછી મને વાંધો નથી. ગ્રેજ્યુએશન પછી પોસ્ટ ગ્રેજ્યુએશન, પીજી, પોસ્ટ ગ્રેજ્યુએશન, પછી એમ થાય કે જોબ મળી જાય ને પછી શાંતિ. જેવી જોબ મળે ને ત્યારે ખબર પડે કેટલી શાંતિ છે જોબની અંદર, બરાબર. પછી લગ્ન થાય ને પછી તો હું ખૂબ સુખી થઈ જઈશ. લગ્ન થાય થોડોક ટાઈમમાં ખબર પડે કે આમાં બહુ ભરણ પોષણ કરવાનું, સંતાન થાય, બાળકો થાય, એને મોટા કરવાના. હવે બાળકો મોટા થઈ જાય ને પછી મને શાંતિ થાય. જેવા બાળકો મોટા થાય ને એના લગ્ન થાય અને તરત જ, બરાબર ને, એમના સંતાન આગળ ચાલુ થાય, સતત ચાલુ છે. ત્યાં આપણે પોતે ઘરડા થઈ ગયા છીએ. આપણે પોતે, આપણી ઇન્દ્રિયો આપણે સાથ આપતી નથી. ડાયાબિટીસ, બીપી નો શિકાર થઈને બેઠા છીએ આપણે બધા, બરાબર. કંઈક ને કંઈક બીમારી, આદિ વ્યાધિ, કઈ ના હોય તો ચિંતા. મેં ગઈકાલે વાત કરી હતી ને કે વૃદ્ધાવસ્થામાં સૌથી મોટો આપણો દુશ્મન હોય ને તો એ છે એકલતાપણું. છેલ્લે કઈ ના કોઈ હેરાન ના કરે ને તો એકલતાપણું. આપણને સેટ થઈ જશું, સેટ થઈ જશું, સેટ થઈ જશું, થઈ શકતા નથી. છેલ્લા શ્વાસ સુધી આપણે ખરેખર આ જગતમાં સેટ થઈ શકતા નથી. કારણ કે ધીસ ઇઝ ટેમ્પરરી વર્લ્ડ છે. અહીંયા કોઈ સેટ ના થઈ શકાય. કારણ કે ભગવાને પોતે કીધું છે દુઃખાલયમ અશાશ્વતમ. આ જગત કેવું છે? દુઃખાલયમ. હવે ભગવાન કે છે, ભગવાન બધું બરાબર, દુઃખાલયમ છે ને બધું બરાબર છે, પણ બહાર નીકળવાનું તો કઈક ઓપ્શન આપો. ત્યારે ભગવાન એમ કે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં નથી કરી શકાતી. આપણને અનુભૂતિ નથી થતી કે ક્યાં ગોલોકધામ છે ને કેવું છે શું છે, બરાબર. ક્યારે અનુભૂતિ થાય? જયારે તમે ભગવદ ગીતાના શરણે આવો, ભગવત ભક્તિમાં જોડાવ, અનન્ય ભક્તિમાં લીન થઈ જાવ, ત્યારે નરોત્તમદાસ ઠાકુરજી આંખ બંધ કરે એને અનુભૂતિ થાય. નરસિંહ મહેતા આંખ બંધ કરે
એને ખબર પડે. જયદેવ ગોસ્વામી જે આંખ બંધ કરે એને ખ્યાલ આવે. રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામી, શિલ પ્રભુપાદ જે આંખ બંધ કરે ખબર પડે કે નહીં ધીસ ઇઝ ટેમ્પરરી વર્લ્ડ, આ આપણું ઓરિજિનલ એડ્રેસ નથી. બરાબર. પણ આપણે આપણાથી અનુભૂતિ કરી શકાતી નથી. કોઈ પણ સમજી નથી શકતું આનો આદિ ક્યાં છે, આનો અંત ક્યાં છે, આધાર ક્યાં છે. આપણો કબીર વર્ડ આપણે હમણાં એક્ઝામ્પલ લીધું, ખબર જ ના આપણે કબીર વર્ડમાં કે આનું ઓરિજિનલ થળિયું ક્યાં છે. બરાબર. એમ આપણને નથી ખબર પડતી ઓરિજિનલ થળિયું ક્યાં છે. ત્યારે ભગવાન રસ્તો આપે છે. તમે એક કામ કરો, બીજી બધી માથાકૂટ મૂકી દો. શું કરો તો કે આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને તમે વિરક્તિનું શસ્ત્ર અપનાવો. હવે બે શબ્દ છે, વિરક્તિ અને વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું છે? જે શરૂઆતનો તબક્કો છે. ભક્તિમાં તમે આવો, ભક્તિને અનુકૂળ ના હોય એ વસ્તુ તમે ધીમે ધીમે છોડતા જાઓ. બરાબર. એના માટે થોડો તમારે પ્રયત્ન કરવો પડે. ધારો કે ભક્તિમાં આગળ વધવું હોય તો ભગવદ્ ગીતામાં 17મા અધ્યાયમાં ભગવાન કહે છે કે ભાઈ તમોગુણી ખોરાક ના લેવો જોઈએ, ડુંગળી લસણ વાળું માંસાહાર આ બધું ના કરવું જોઈએ. આપણે તો વર્ષોથી લેતા હોય ને તો આપણે થોડું શરૂઆતમાં તકલીફ પડે, પણ થોડો પ્રયત્ન કરીએ એને કહેવાય વૈરાગ્ય. કે ના ના ઈચ્છા તો છે હજી ખાવાની, પણ હવે વાંધો નહીં. મહાન સંતો કે છે, આચાર્યો કે છે, પરંપરા કે છે, અને ભગવાનને કઈ ભોગ નથી લાગતો ડુંગળી લસણમાં, કઈક તો લોજિક હશે ને, આટલું બધું છે તો આની પાછળ. ઠીક છે, ચલો નથી ખાવું. પ્રયત્ન, આને કહેવાય વૈરાગ્ય. અને વિરક્તિ એવી વસ્તુ છે કે જેમ જેમ ભગવાનના નામનો જપ થતો જાય, બરાબર, ભગવાનના નામની માળા એક વખત ભગવદ્ ગીતા લેવલ 1, 2 વખત, 3 વખત, 4 વખત, 5 વખત લેવલ 1 થઈ જાય ને એટલે પછી એક કન્વિક્શન આવી જાય. ના ના આમાં કઈ બહુ ઇન્ટરેસ્ટ ના, આમાં કઈ મજા નથી આવતી. કેટલા બધા પાર્ટિસિપન્ટ એવા છે કે જે કૃષ્ણ ભાવનામૃતમાં નહોતા ત્યારે ખાતા હતા. આજે તમે એની સામે પ્લેટ મૂકી દો, બરાબર, એને એનાથી અરુચિ થાય છે, ઇરિટેશન થાય છે. ધેટ ઇઝ નેચરલી, એને કહેવાય વિરક્તિ. એટલે ભગવાન એમ કે છે કે ભાઈ આ વિરક્તિના શસ્ત્ર ભગવાન સલાહ આપી રહ્યા છે આપણને બોલાવવા માટે. તમે એક છે ને વિરક્તિનું શસ્ત્ર, અને વિરક્તિનું શસ્ત્ર આપે કોણ? આપણને ગુરુ મહારાજ આપે. એટલે ભગવાને 4થા અધ્યાયમાં આપણને કહી દીધું, તદ્વિધિ પ્રણિપાતે ને પરિપ્રશ્ને સેવયા, તું અધિકારી પુરુષની પાસે જા, એ તને જ્ઞાન આપશે. કારણ કે એને જ્ઞાનીને તત્વદર્શન, બરાબર, એને તત્વદર્શનનું જ્ઞાન કર્યું છે, તને આપશે. તો આ વિરક્તિના શસ્ત્ર વડે આ જાળવાને જ કાપી નાખવું છે. કયું જાળવાની વાત થાય છે? 84 લાખ યોનિઓ વાળું જે જાળવું આપણે વિસ્તારી રહ્યા છીએ ને. એક વખત મેં કીધું એમ કે કૂતરાની ડાળી ઉપર બેસીએ છીએ, કાગડો બનીને બેસીએ છીએ, એક વખત મધમાખી બનીને બેસીએ છીએ, કોઈ ઈયળ બનીને બેસીએ છીએ, ઉપર જાય તો બહુમાં બહુ તો દેવતાઓ બનીને બેસીએ છીએ. ભગવાન એમ કે છે કે નહીં, ટોટલી જાળવું કાપો. આયા નહીં, 84 લાખ યોનિઓમાં નહીં, બરાબર. અને પછી શું કરવાનું? જાળવાને કાપી નાખવાનું. પછી શું? ત્યારે ભગવાન એમ કે છે કે ત્યારે તેને એવા સ્થાનની શોધ કરવાની. કોઈકનું માઇક ચાલુ છે, આજે મેં કોઈને કો હોસ્ટ બનાવ્યા નથી. ઓકે, અમરીશજી આવી ગયા છે, એમને કો હોસ્ટ બનાવી દઉં છું. જંખનાજી આવ્યા છે, હીર પટેલજી છે. ઓકે, હીર પટેલજી પણ છે. ચાલો, યસ પ્રભુજી. ઓકે, હીર પટેલજી તમને પણ બનાવી દીધા છે. એન્ડ જંખનાજી આજે નથી આવ્યા. ઓકે, સારું. બેકગ્રાઉન્ડ નોઈસ નું તમે જોઈ લેજો. હીર માતાજી, ઓકે. મંજુલા માતાજી, પ્રભુજી મંજુલા બેન નું નથી થતું મ્યુટ. હા, મંજુલા માતાજી તમારું માઇક ચાલુ થઈ જાય છે. ઓકે, તો વિરક્તિના શસ્ત્રનો ઉપયોગ કરવાનો છે અને આપણે ફરીથી ભગવત ધામમાં જવાનું છે. એવા સ્થાનની શોધ કરવાની જ્યાં ગયા પછી પાછું આવવાનું ના રહે. કઈ એવી જગ્યા છે જ્યાં ગયા પછી પાછું નથી આવવાનું થતું? બરો બોલો બોલો, ક્યાં આવ્યું? ગોલોક વૃંદાવન. ક્યાં આવ્યું? ગોલોક વૃંદાવન. ભગવાને ક્યાં ક્લિયરલી કીધું છે કે મારા ધામમાં આવશું તો પાછા નહીં જાવ? કયા અધ્યાયમાં આવ્યું? ખ્યાલ છે? 8મા અધ્યાયમાં. યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. અને આજે પણ આવશે 15મા અધ્યાયમાં. યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ. એ ધામ મારું છે. યદ ગત્વા, તે ગયા પછી, ન નિવર્તન્તે, પાછું, નો પુનરાવર્તન, નો રિપીટેશન, ફરીથી નહીં આવવું પડે. આવી જગ્યાની શોધ કરવાની છે. અને પછી શું કરવાનું ત્યાં જઈને? તો કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવાનું, જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે. કોનાથી અનાદિકાળનો દરેક વસ્તુનો આરંભ થયો? 10.8 અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે. બધું મારામાંથી ઉત્પન્ન થાય છે. જોયું ને 10મા અધ્યાયમાં આપણે? તો આપણે એના શરણમાં જવાની વાત છે. એટલે અહીંયા આપણને ભગવાન સમજાવી રહ્યા છે કે આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતનો શું તફાવત છે. તો આધ્યાત્મિક જગત છે કાયમી છે, કારણ કે યદ ગત્વા ન નિવર્તન્તે.
ત્યાં ગયા પછી પાછું નથી આવવું પડતું. 8મા અધ્યાયમાં જોયું કે ભાઈ ભગવાન વર્ણન કરે છે મિની પ્રલય, મહાપ્રલય. ત્યારે અર્જુન પૂછે છે કે ભગવાન આના સિવાયની કોઈ એવી જગ્યા છે કે જ્યાં મિની પ્રલય ના હોય, મહાપ્રલય ના હોય? ત્યારે ભગવાને કીધું છે હા, જેને વેદાંતિઓ જે છે બરાબર, જેને અક્ષર કે છે, જેને પરમ બ્રહ્મ કે છે બરાબર, એ અક્ષરધામ એ મારું છે. 8મા અધ્યાયમાં લેવલ 2 માં આપણે આ બધા શ્લોકો કવર કરવાના છે, પણ 8મા અધ્યાયમાં આવી ગયું. તો એ કેવું છે? અક્ષરધામ છે. કેવું છે? કાયમી. ઇટ ઇઝ નોટ ટેમ્પરરી. બરાબર, અક્ષર, જેનો કોઈ દિવસ સર ના થાય. ભગવાન આપણું આ જગત કેવું છે? વાસ્તવિક છે, મિથ્યા નથી. વાસ્તવિક તો છે, પણ કેવું છે? અસ્થાયી છે. અહીં વારંવાર પ્રલય થાય, ક્યારેક કોરોના આવી જાય, ક્યારેક સુનામી આવી જાય, ક્યારેક ભૂકંપ આવી જાય, કઈ ને કઈ ચાલુ છે અહીંયા. પછી બીજું, સાચો પ્રેમ છે એ ભગવત ધામની અંદર છે. ભગવાન કે છે ને કે આપણે નીચલી યોનિઓમાં જાય ને તો પણ ભગવાન આપણી સાથે આવે છે. અને આ જગતમાં જે પ્રેમ છે ને એની પાછળનો કંઈક ને કંઈક હેતુ છે. આ જગતની અંદર કઈ પણ પ્રેમ છે એની પાછળ વાસના. વાસનાનો અર્થ છે કઈ ને કઈ સ્વાર્થ. બરાબર, વાસના એટલે ઈચ્છાઓ. બરાબર, તો એમાં કઈ ને કઈ ઈચ્છાઓ રહેલી છે જગતના સંબંધની અંદર. સાચું સુખ અહીંયા નથી. આપણે શોધીએ છીએ. તમને એમ થાય કે ના ના હું બહુ સુખી છું અને મને સાચું સુખ મળે છે. કોઈ વ્યક્તિ એમ કે ના મને ગુલાબ જાંબુ ખાવામાં મને બહુ સુખ થાય છે. બરાબર, એક ઉદાહરણ લઈએ. એવી વ્યક્તિને આપણે બેસાડીએ, સામે ગુલાબ જાંબુનું બાઉલ મૂકી દઈએ. આપણે પેલું ગુલાબ જાંબુ આપીએ, વ્યક્તિ સુખી થાય કે નહીં? ના ના, બહુ મજા આવી, આપણી ફેવરિટ આઈટમ છે. હા, પહેલામાં મજા આવે. બીજું આપો તો હા હા પ્રભુજી હજી એક. બીજું આપો તો પણ મજા આવે. ત્રીજું આનંદ આવે. પણ જયારે તમે ચોથું આપો ત્યારે એમ કે બસ હવે બરાબર છે પ્રભુજી. બરાબર. પાંચમું, છઠ્ઠું, બરાબર, સાતમું, આઠમું, તો કે હવે પ્રભુજી બસ હવે તો આપશો તો ઉલટી થઈ જશે. બરાબર. અને જેવું તમે એના પછી 10મું, 11મું આપો તો જે પેલા ગુલાબ જાંબુમાં જે સુખ હતું એ 10મા ગુલાબ જાંબુમાં દુઃખનું કારણ બની અને બીમારી આપશે. તો કઈ રીતના આપણે કહી શકીએ કે હું સુખી છું? કોઈ પણ વસ્તુ તમે લઈ લો. આ તો ગુલાબ જાંબુનું એક્ઝામ્પલ આપ્યું. તમે અત્યારે ખાસ તો ટ્રેન્ડ ગેજેટનો છે. બાળક આપણી પાસે ડિમાન્ડ કરે કે મને આઈફોન લઈ દો. બરાબર, 1.5 લાખ રૂપિયાનો, 2 લાખ રૂપિયાનો આઈફોન લઈ દઈએ. બરાબર, આઈફોન લીધા પહેલા એને એવું લાગે કે આમાં મને બહુ સુખ છે, મને બહુ સુખ છે, બહુ સુખ છે. આઈફોન લઈ દઈએ ને શરૂઆતમાં 2, 4 દી, 5 દી, 15 દિવસ બહુ જ સાચવે. 1 મહિનો બહુ જ સાચવે. 2, 4 તો કવર બદલાવી નાખે. નીચે મૂકે તોય પેલા રૂમાલ પાથરીને માથે બેસાડો. ભગવાનને સિંહાસન આપે એમ આપે. બરાબર. પણ જેમ મહિનો, 1.5 મહિનો, 2 મહિના થાય પછી કોઈ વેલ્યુ નથી. ક્યાં પડ્યું એ સુખ એમાં પ્રાપ્ત નથી થતું હવે. એટલે આઈના સુખ બધા કેવા છે? ટેમ્પરરી છે, પરમેનન્ટ નથી. ત્યારે ભગવાનના ધામનું સુખ કેવું છે? દેટ ઇઝ પરમેનન્ટ સુખ છે. બરાબર. અને સાચા સંબંધો, ભગવાન સાથે રહેલા સંબંધો એ સાચા સંબંધો છે. ભગવાને 5મા અધ્યાયમાં પણ કહ્યું, ભોક્તારમ યજ્ઞ તપસા સર્વ લોક મહેશ્વરમ સુહૃદ સર્વભૂતાના. હું બધાના હૃદયમાં બેઠો છું. કેવો? શું બનીને? સુહૃદ. બરાબર, હું એકદમ શુભેચ્છક, પ્રેમાળ. અરે હૃદયની વાત જાણું ને એવો મિત્ર થઈને હું બેઠો છું. અને અંદર બેઠો બેઠો હું તમને ગાઈડ કરું છું. સાચો સંબંધ. બરાબર. અહીંયા સંબંધો બધા કેવા છે? કામ ચલાવ. ગમે એટલું પ્રેમાળ પત્ની હોય, પ્રેમાળ દીકરો હોય, બરાબર, જીવનના ડગલે ને પગલે સાથ દીધો હોય, જ્યાં જ્યાં ગયા હોય ત્યાં, પણ જેવું આ શરીરમાંથી ચેતના નીકળી ગઈ ને પછી આપણી સાથે એક રાત પણ વિતાવવા માટે કોઈ તૈયાર થશે નહીં. થશે? બરાબર. દિવસના જો આપણે પ્રાણ છૂટી ગયા તો એમ થાય કે ભાઈ સંધ્યાકાલીન પહેલા તો આમને વિધિ કરી નાખો, પૂરું થઈ જાય. બરાબર. બધાને કેટલી ઉતાવળ હોય. બરાબર. જે સંબંધો, જે ઘર, મકાન, પૈસા, સંપત્તિ, આખી જિંદગી ખૂબ જ પરસેવો સિંચીને સંબંધો ડેવલપ કર્યા, મકાન, ઘર, રૂપિયા, સંપત્તિ, જેવી ચેતના નીકળીને તમારા એની સાથેના બધા સંબંધો પૂરા થઈ જાય છે ઓન ધ સ્પોટ. બરાબર. તો ધીસ ઇઝ ધ કામ ચલાવ સંબંધો છે. આગળ કે છે કોઈ ઉદાસી નથી. ક્યાં? ભગવત ધામની અંદર. ભગવત ધામની અંદર જે સ્વરૂપ છે કેવું છે? સતચિત અને આનંદ. ક્યાં લખ્યું છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બ્રહ્મ સંહિતા શ્લોક નંબર 1. આજે પણ ભગવાન કહે છે કે મમે વાંશો જીવ લો કે જીવ ભૂત સનાતન. બરાબર. ભગવાન કહે છે કે તમે બધા મારા સનાતન અંશો છો. મારા જેવા જ તમારામાં ક્વોલિટી મારા જેવી જ છે. ભગવાન એમ કહે છે. તો ઉદાસી નથી. જ્યારે અહીંયા માત્ર ઉદાસી છે. આ સતત કંઈક ને કંઈક ઉદાસી ચાલી રહી છે. કોરોના હજી ગયો, પહેલી વેવ ગઈ તો બીજી ગઈ તો ત્રીજી. ક્યારેક શેર માર્કેટ ગબડી જાય છે, ક્યારેક હેલ્થ બગડી જાય છે,
બધું સારું છે. તો સંબંધોમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ છે. અરે રિટાયરમેન્ટ આવશે ને ત્યારે ખુશ રહીશું ને ખૂબ જ સુખેથી જિંદગી જીવીશું. આખી જિંદગી ખૂબ સરસ મહેનત કરે, પૈસા ખૂબ જ બચાવે લોભ કરીને, બરાબર. એમ થાય કે રિટાયરમેન્ટ લાઈફ આવશે ને ત્યારે એન્જોય કરશું. જેવી રિટાયરમેન્ટ લાઈફ આવે ને, ડાયાબિટીસ, બીપી, હાર્ટ એટેક, બીમારીઓ બધું બરાબર હોય. એક તમને એક્ઝામ્પલ આપો. અમારા સાથે જયારે મેડિકલમાં હતો, અમારા સાથે એક સ્ટુડન્ટ હતા, બરાબર. એમના મમ્મી પપ્પા બંને ટીચર. હવે બે ટીચર છે, આખી જિંદગી ખૂબ મહેનત કરી, જે કઈ બધું આવે બધું બેલેન્સ કરતા જાય. ગામડામાં રહેતા હતા. ગામડામાંથી રહી અને પછી એ મોટા સિટીમાં ફ્લેટ લીધો, ગાડી લીધી, બધું બરાબર થયું. ત્યાં ભાઈનું એજ્યુકેશન પૂરું થયું, બરાબર. અને એમના મમ્મી પપ્પા છે રિટાયર્ડ થઈ ગયા. રિટાયરમેન્ટની જેટલી ઇન્કમ હતી એ બધી ઇન્કમ થોડું ઘણું બેલેન્સ મૂકી અને પ્રોપર્ટી લીધી, જમીન લીધી, મકાન લીધું. આ ભાઈ, બરાબર, એમના મોટા ભાઈ, એને એન્જિનિયરિંગમાં એડમિશન લીધું અમદાવાદમાં. હવે શું થયું કે અમદાવાદ ગયા, એન્જિનિયરિંગ નું ચાલુ થયું અને વિધિન 6 month હવે શું મોબાઈલમાં એવી ગેમ રમી અને કઈ સટ્ટો લાગી ગયો કે એના પપ્પાની આખી જિંદગીની જેટલી પણ મૂડી હતી, જેટલી પણ પ્રોપર્ટી હતી, ઘરનું મકાન, ગાડી, ખેતીની જમીન, પોતે પટેલ, ખેતીની જમીન, બધું જ વિધિન 6 month ફ્લોસ આવો, બધું પૂરું, શૂન્ય. વિચાર કરો, આખી જિંદગી મહેનત કરી, આખી કેટલા વર્ષ પહેલાના સમયમાં પગાર કેટલા હતા? તમે લોકો ટીચર છો, આજથી તમે 40 વર્ષ પહેલાના તમે પગાર વિચાર કરો, કેટલી સેલરી હશે? કાંઈ નહીં, 700 રૂપિયા, 500 રૂપિયા, 800 રૂપિયાની સેલરી, એમાંય કરકસર કરીને બચાવીને ભેગું કરી અને આવું થાય. એટલા માટે અહીંયા હંમેશા ઉદાસી છે. આપણને એમ થાય કે ના હું છે ને રિટાયરમેન્ટ લઈશ ને ત્યારે મને આનંદ આવશે. નહીં આવે, વેરી ડિફિકલ્ટ છે, બરાબર. 4 સમસ્યાઓ આ ગેરહાજર છે ભગવાનના ધામમાં, પણ અહીંયા હંમેશા હાજર છે. કઈ 4 સમસ્યા છે બોલો? ભૌતિક જગતમાં 4 સમસ્યા છે અને છે. બોલો. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. અને પ્રભુપાદ છે ભાગવતમ સ્કંદ 1 અને અધ્યાય 2 તાત્પર્યમાં સમજાવે છે પ્રભુપાદ કે ફોર્સફુલી ઠોકી બેસાડવામાં આવે છે. ના ગમતું હોય ને તો પણ દેવી પ્રકૃતિ દ્વારા એ ફોર્સફુલી ઠોકી બેસાડવામાં આવે છે. નથી ગમતું ને, કોઈને ઘડા થવું ગમે કોઈને વૃદ્ધ થવું, છતાં કોઈ એમ કે ના હું તો જુવાન જ રહીશ. નહીં, કેવી રીતના તમે જુવાન રહેશો? ધેટ ઇઝ ઇમ્પોસિબલ. કોઈ એમ કે ના મારે 200 વર્ષ જીવવું છે, કેવી રીતના તમે જીવશો? બરાબર. કાલ આવશે, ટિક ટિક, 1 2 3 ફિનિશ, બરાબર ને? તો 4 સમસ્યાઓ હાજર છે અને આ 4 સમસ્યાઓમાં દુઃખ જોઈએ ને તો આને જ્ઞાની કીધા છે. આપણે 13મા અધ્યાયમાં ભણ્યા, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ દોષાનું દર્શનમ. એમાં દુઃખ છે, જોવું જોઈએ. આ 4 સમસ્યાથી આજ સુધી કોઈ પણ નથી બચી શક્યું, કોઈ પણ, નેવર, શક્ય જ નથી આનાથી કોઈ બચી શકે, બરાબર. તો આ 4 રોગ છે. તો સાચું એસોસિએશન બહુ મહત્વનું છે. જો સાચું સંગઠન, સાચો સંબંધ કોની સાથે? ભૌતિક એસોસિએશન નહીં. સાચું એસોસિએશન છે એ રાધા અને કૃષ્ણ, આપણા પરમ પિતા અને પરમ માતાજી, બરાબર. એમનું શરણું લઈએ, એમના અનુયાયીઓ, એમના પરમ ભક્તોનું આપણે શરણ લઈએ. આને કહેવાય સાચું એસોસિએશન, જે દ્વારા આપણને પ્રાપ્ત થાય મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે. અને જો એવું એસોસિએશનમાં રહીશું તો અલ્ટિમેટલી આપને કૃષ્ણનું એસોસિએશન જરૂર મળશે. કદાચ વાર લાગશે, બરાબર, પણ ભગવાને તો કહી દીધું છે. હું તો ગેરંટી આપું છું કે મારા ધામમાં આવવાની ગેરંટી છે. જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. હું તો જન્મ કર્મ મારું દિવ્ય છે જાણવાની ટ્રાય કરવાનું ચાલુ કરી દે ને અર્જુન, ભગવદ ગીતા ભાગવતમ વાંચીને, તો અર્જુન હું ગેરંટી આપું છું કે ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન, ગેરંટી મારી પાસે આવશે અને આવશે અને આવશે. તો આવા એસોસિએશનમાં રહીશું તો એક દિવસ આપણને આ એસોસિએશન જરૂરથી પ્રાપ્ત થશે, બરાબર. તમે જો કેટલી સુંદર સુંદર લીલાઓ છે કૃષ્ણની. અને જ્યારે કૃષ્ણ આવે છે આ જગતની અંદર, શું કામ આવે છે? શું કામ આ બધી લીલાઓ કરે છે? એકચ્યુઅલી આ છે ને ઓરિજિનલ લીલાઓ ધામમાં જે રોજે થઈ રહી છે ને એનું એક નાનું ઝલક બતાવવા માટે ભગવાન આવે છે અહીંયા, કે હું તમને બધાને બતાવું કેવું અમે બધા કેવા ખુશ છીએ. અમે મધુમંગલ સાથે, બરાબર, મારા બીજા ગોપ બાળો, મારા ગોપાઓ મિત્રો સાથે રોજ ગોચારણ લીલાઓ કરીએ છીએ. એવરીડે અમે ખૂબ આનંદ કરીએ છીએ. શું કામ ભગવાન આ બતાવે છે આવીને? તમને ને મને એમ થાય કે ના ઓરિજિનલ એડ્રેસમાં જવું છે, ત્યાં ખૂબ આનંદ છે. ભગવાન એટલા માટે કષ્ટ ઉઠાવે. તમને શું લાગે કે આ ભૌતિક જગતમાં ભગવાનને રહેવા જેવી જગ્યા છે અહીંયા?
બરાબર છે જ નહીં. આ કાદવ કીચડથી ભરેલી જગ્યા છે, છતાં ભગવાન આપણા ઉપર કૃપા કરી અને અહીંયા આવે છે. શું કામ? કારણ કે આપણે ભગવદ્ ગીતા વાંચતા નથી. આપણે વાંચીએ તો આપણે ધામમાં જવાની ઈચ્છા કરી. ભગવાન સ્વયં વારંવાર આવે છે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવા માટે, પોતાની લીલાઓ બતાવી. ત્યારે ભગવાન પોતાના ધામ વિશેનું બ્રાન્ડિંગ છે એ 6થા શ્લોકની અંદર કરે છે. તમને શું લાગે કે અહીંયા ભગવાનને માર્કેટિંગની જરૂર છે એના ધામની? શું લાગે છે કે ભગવાનને ત્યાં પાર્ષદો નથી સેવા કરવા માટે એટલે આપને બોલાવે છે? બરાબર. શાસ્ત્ર બહુ ક્લિયરલી કહે છે કે આખા અનંત આ જે ભૌતિક બ્રહ્માંડો છે, બરાબર, આપણે જોયું હતું ગોલોક ચાર્ટમાં, નાના નાના કેટલા બધા બ્રહ્માંડો, એમાં 14 લોક છે. તો આ બધા ભૌતિક બ્રહ્માંડો ભેગા થાય ને, અને એની જેટલી વસ્તી થાય ને, પોપ્યુલેશન 84 લાખ જીવોની વાત કરું છું, ખાલી મનુષ્યની વસ્તી નહીં. આપણે જયારે વસ્તીની વાત આવે એટલે આપણે ખાલી કેલ્ક્યુલેશન કોનું કરી લઈએ? મનુષ્યને. જીવવાનો અધિકાર કોને? મનુષ્યને. સરકારના કાયદા કોના માટે? પ્રોટેક્શન કોના માટે? મનુષ્ય માટે. ગાયોને કાપી નાખો, તમે ભૂંડને મારી નાખો, કૂતરાઓને મારી નાખો, બરાબર ને? ખેતરમાં ઓલા રોજ આવતા હોય, ગનની પરમિશન આપી દે, નીલગાય, ખબર છે ને? મારી નાખો. કા? જીવવાનો અધિકાર છે એ ખાલી મનુષ્યને છે, બીજા કોઈને હક નથી. આવું હતું પરીક્ષિત મહારાજના શાસનમાં, યુધિષ્ઠિર મહારાજના શાસનમાં આવું હતું, રામ રાજ્યમાં આવું હતું. અરે રામ રાજ્યનું એક ઉદાહરણ છે. રામચંદ્રજી બેઠા હતા, બરાબર, અને એક કૂતરો પણ ડાયરેક્ટ આવીને રામચંદ્રજીને કહી શકતો હતો કે ભગવાન, એક કૂતરો આવે છે, લોહી લુહાણ, માથું ફૂટી ગયું છે, ને ભગવાનને કહે છે, ભગવાન, બરાબર, મારા કયા કર્મો છે, મને આ રીતના મારે છે બધા, બરાબર. ત્યારે ભગવાન એને સમજાવે છે, રામાયણમાં છે. તો કહેવાનો મતલબ છે કે એ કૂતરાનું પણ ધ્યાન રાખતા હતા એમ. અને આજકાલ આપણે એટલા બધા કહેવાય ને સ્વાર્થી થઈ ગયા છે કે આપણે મનુષ્યના ઉદ્ધાર સિવાય બીજું કઈ દેખાતું જ નથી. કોઈ વૃક્ષોનું નિકંદન કાઢી રહ્યા છે ને, બરાબર, આપણે જેમ મજા આવે એમ કાપી રહ્યા છીએ. પછી આપણે એમ કહીએ કે ગ્લોબલ વોર્મિંગ થાય છે, ટેમ્પરેચર વધે છે, ને એસી વગર જીવી નથી શકતા, અને ક્યાંથી જીવી શકો આપણે? તો ભગવાનને ધામના માર્કેટિંગની જરૂર નથી. આ જેટલી યોનિઓ છે એના કરતા 3 ગણી પોપ્યુલેશન ભગવાનના ધામમાં. એટલા બધા પાર્ષદો છે ભગવાનની સાથે. સહસ્ત્ર સત લક્ષ્મીઓ સેવા કરે છે. કેટલી લક્ષ્મીઓ ઠાકોરજીની સેવા કરી રહી છે કૃષ્ણની? સહસ્ત્ર સત, લાખો. એક લક્ષ્મી નહીં, લાખો લક્ષ્મી સ્વરૂપા છે, ભગવાનની સેવા કરી રહી છે. એને આપણી સેવાની જરૂર નથી, પણ એક પ્રેમાળ પિતા છે, બરાબર ને? ઓલી ગુજરાતીમાં કહેવત છે, ખબર તમને? છોરું કછોરું થાય પણ બોલો બોલો, પૂરું કરો. માવતર કમાવતર ના થાય. છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય. આ એમ છે આપણા આ પપ્પા આપણા જે છે, માતા પિતા આપણા, ખબર છે, ઠીક છે, મારો દીકરો મને ભૂલી ગયો છે. ઘણી વખત આ ભૌતિક જગતમાં આપણે જોઈએ છીએ, ઘણા બધા દીકરાઓ છે, બરાબર, નવા લગ્ન થાય અને બરાબર વહુને લઈને જુદા થઈ જાય. માતા પિતા ક્યારેય નથી બોલતા, બરાબર. જયારે પણ દીકરાને તકલીફ પડે, માતા પિતા સાથે ઉભા હોય. ભલે દીકરો સાથે ના હોય, પણ માતા પિતા સાથે હોય. સેમ ભગવાન, બરાબર. શું કે છે કે મારું જે ધામ છે કેવું છે? ન તદ ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવક. અરે ભાઈ, ન તદ ભાસતે સૂર્યો, સૂર્યના પ્રકાશની જરૂર નથી અર્જુન, બરાબર. સૂર્યના પ્રકાશની જરૂર નહીં. સ્વતઃ મારા બોડીનું પ્રકાશ એટલું છે ને, એ જરૂર જ નથી. મારા શરીરનો પ્રકાશ જે છે, બ્રહ્મ તેજ જેને કહેવામાં આવે છે, એના દ્વારા સ્વયં વૈકુંઠના બધા ગ્રહો સ્વયં પ્રકાશે. સૂર્યની જરૂર નથી. સૂર્યની જરૂર નથી તો રાત પણ પડતી નથી. ભગવાનની ઈચ્છા મુજબ લીલા કરે વસ્તુ જુદી, પણ રાત પણ પડતી નથી. રાત અને એ નથી તો કેલેન્ડર પણ નથી, ને કેલેન્ડર નથી એટલે સમયનો પ્રભાવ પણ નથી, બરાબર. ગોલોક ધામની અંદર ત્યાં કાળ પણ નથી, કારણ કે કાળ પોતે કોણ છે? કાલોસ્મી, કાળ તો હું જ છું. હું ધારું તો રોકી શકું. મહાભારતના યુદ્ધમાં ખબર છે ને તમને, સમયને રોકીને શરૂઆતમાં જ ભગવાન ઉભા રહી ગયા હતા. અર્જુનને ભગવદ ગીતા કેવી હતી, તો ભગવાને શું કર્યું હતું? 45 મિનિટ સમયને રોકી દીધો હતો, બરાબર છે. પછી જયદ્રથનો વધ કરવાનો હતો, ખબર છે ને તમને? જયદ્રથને બધાએ બચાવી લીધો હતો. જયદ્રથને કે ના, સૂર્યાસ્ત સુધીમાં જો અર્જુનજી વધ કરી શકે તો ઠીક છે, બાકી જો સૂર્યાસ્ત થઈ ગયો ને તો જયદ્રથ કે અર્જુન તારે અગ્નિ સ્નાન કરવું પડશે, બરાબર. જયદ્રથ છુપાઈ ન હતો. જેવો સૂર્યાસ્ત થયો ને, જયદ્રથ ને એમ હતું કે હું બહાર નીકળી જાઉં, સૂર્યાસ્ત થઈ ગયો, કે પૂરું થઈ ગયું, હવે એ કે અર્જુન અગ્નિ સ્નાન કરી લેશે. જેવો બહાર આવે છે ને, બધાની સામે જેવો ઉભો રહે છે ને, ભગવાન લીલા કરે છે ને, તરત જ બરાબર ફરીથી તડકો જયદ્રથ ને બધાની આંખો ફાટી જાય છે, તરત અર્જુન એનો વધ કરી નાખે છે. ભગવાન સમય રોકી શકે છે. કાલોસ્મી, કાળ પોતે છે, બરાબર. તો
ભગવાન કહે છે મારા ધામમાં સૂર્ય ચંદ્રની જરૂર નથી, બરાબર, અગ્નિ વીજળીની જરૂર નથી. આપણે તમને એમ થાય કે ભાઈ સૂર્ય ચંદ્રની જરૂર, સૂર્યના પ્રકાશની આપણે રાત્રે જરૂર નથી પડતી, પણ તમને શું લાગે રાત્રે આપણા ઘરમાં જે વીજળી આવે છે ક્યાંથી બને છે? બરાબર, જે અણુ રિએક્ટરોમાં જે કોલસો નાખે છે એનાથી જ વીજળી ઉત્પન્ન થાય છે, અથવા તો સમુદ્રમાં જે કઈ આપણે નદીઓમાં ડેમમાં ટર્બાઇન ફરે છે એનાથી વીજળી ઉત્પન્ન થાય, અથવા તો સોલાર પેનલ થી વીજળી ઉત્પન્ન થાય. અલ્ટિમેટ સોર્સ વીજળીનો કયો છે ખબર છે? સૂર્ય. તમને એમ થાય કોલસો, તો કોલસો પણ સૂર્યની ગરમીથી જ પૃથ્વીના પેટર્નમાં એ લાકડા છે, બરાબર, એ કોલસામાં કન્વર્ટ થાય છે, કાર્બનમાં કન્વર્ટ થાય, બીકોઝ ઓફ સૂર્યની હીટના કારણે. સૂર્ય વગર આ જગતમાં ક્યાંય પ્રકાશ શક્ય નથી. દિવસે પણ નહીં, રાત્રે પણ નહીં, મોબાઈલ પણ નહીં, ટીવી પણ નહીં, બલ્બ પણ નહીં, એલઈડી નહીં, કોઈ નહીં. કારની ઉર્જા પણ નહીં. એની અંદર પણ બેટરી છે, પણ એ પણ અલ્ટિમેટલી ક્યાંથી આવે છે? કઈ ને કઈ સોર્સ છે, સૂર્ય સાથે જોડાયેલો સોર્સ છે, બરાબર. તો કારણ કે બેટરી બનાવવા માટે પણ તમને ખબર છે કોપર ને એ બધી પ્લેટો જોઈએ. એ બધી કોપર ને એ બધી પ્લેટો ધાતુઓ ક્યાંથી આવી? પૃથ્વીના પેટર્નમાંથી. કઈ રીતના ધાતુઓ બની? એ જ સૂર્યની હીટ દ્વારા. એટલે સૂર્ય વગર શક્ય જ નથી આ જગતમાં ક્યાંય ઉર્જા કે પ્રકાશ ઉત્પન્ન થાય. એટલે ભગવાન કહે છે ન તદ ભાસતે સૂર્યો ન શશાંકો ન પાવ યદ ગત્વા ન નિવર્તન્તે. ભગવાને કહી દીધું એક વખત જો અહીંયા કોઈ આવશે ને ફરીથી જવાનું નામ નથી લેતા. તદ ધામમ પરમમ. આવું એક ધામ છે કોનું? કૃષ્ણનું. ઇન્ટુ બ્રેકેટ અહીં લખેલું છે કે આવું એક મારું ધામ છે, એક બીજાનું પણ આવું ધામ છે, એક ત્રીજાનું પણ આવું ધામ છે, અને અમારા 4-5 ના આવા ધામ છે કે જ્યાં ગયા પછી નથી આવવું પડતું. લખેલું છે ભગવદ ગીતાની અંદર. ભગવદ ગીતા લખવા વાળા ગણેશજી, બોલવા વાળા વેદ વ્યાસજી, બરાબર. ભગવદ ગીતાને શ્રી મહાભારતની જુદું કરીને આપવા વાળા આદિ શંકરાચાર્યજી સ્વયં, બરાબર, જે નિરાકારની ફિલોસોફીને લઈને આવ્યા. અને એ આદિ શંકરાચાર્યજી પણ ભગવદ ગીતાનું મહાત્મ્ય આપણે પહેલા દિવસે ભણ્યા હતા ને, ગીતા સુગીતા, બરાબર. તો બહુ ક્લિયરલી ભગવાન એ કહી રહ્યા છે કે ત્યાં ગયા પછી પાછું ના ઉપડે ને, એ માત્ર ને માત્ર મારું એકલાનું એક જ ધામ છે જેનું નામ છે ગોલોક વૃંદાવન ધામ. અહીંયા જે આપણને છે ને ગોલોક ધામની ઝલક મળે છે, પણ તમારે બહુ ડિટેલમાં ગોલોક ધામ વિશે જાણવું હોય તો એના માટેનો ગ્રંથ છે, બરાબર, બ્રહ્મ સંહિતા. બ્રહ્મ સંહિતા વાંચો, એક એક શ્લોકની અંદર તમને ગોલોક ધામનું વર્ણન ડિટેલમાં પ્રાપ્ત થશે, બરાબર. હવે આ વાત થઈ ભગવાનના ધામની, અને ભગવાન આપણા વિશે આગલા શ્લોકમાં કહે છે મમે વાંસો જીવ લો કે જીવ ભૂત સનાતન. આ શ્લોક બહુ જ મહત્વનો છે. એના પેલા 2 પદ રહ્યા ને બરાબર જો કોઈ વ્યક્તિ સમજી જાય તો એને ખબર પડે કે આપણે કોઈ દી ભગવાન ના બની શકીએ. ઘણા બધા કહે ને તપ કરીશું, સિદ્ધિ પ્રાપ્ત કરીશું, આ બધા કહેતા હોય ને, નમો નારાયણ, તમે પણ નારાયણ, હું પણ નારાયણ, આપણે બધા માયામાં પડી ગયા છે, એક દિવસ આપણે ભગવાન બની જઈશું, આવું કહેતા હોય ને. એના ખરેખર શ્લોક બરાબર સમજવું જોઈએ. સમજવું જોઈએ ક્યાંથી? આચાર્ય પરંપરામાંથી એકવાર સમજો કે મમે વાંસો જીવ લો કે જીવભૂત. બધા જ જીવભૂત. અહીંયા એવું નથી કે ભાઈ મનુષ્યની વાત થાય છે. 84 લાખ યોનિઓ, બરાબર, જીવભૂત, બરાબર. મમે વાંસો, મારા અંશ છે, હું એનો પિતા છું. અને કેવા અંશો છે? પેલા એ ભગવાન હતા પછી અંશ બની ગયા છે, કે અત્યારે અંશ છે, બરાબર, અને આગળ જતા તપસ્યા કરીને ભગવાન બની જશે? ત્યારે ભગવાન છેલ્લે શબ્દ વાપરે છે સનાતન. કેવા છે અંશો? સનાતન. સનાતન એટલે કોને કહેવાય? સનાતન, શાશ્વત. પેલા પણ અંશ હતા, આજે પણ અંશ છીએ, આગળ પણ અંશ હઈશું, અનંત કાળથી અંશ હતા અને અનંત કાળથી અંશ હઈશું. આને કહેવાય સનાતન, બરાબર. તો આપણે ભગવાનના હંમેશા અંશ હતા, છીએ અને રહીશું. કોઈ દિવસ આપણે ભગવાન હતા જ નહીં, ભગવાન બનીશું પણ નહીં, અને એ પોસિબલ પણ નથી. ઘણા બધા આવી ફિલોસોફી આપતા હોય છે કે આપણે ધ્યાન કરીશું, તપ કરીશું એટલે આપણે નિરાકારમાં ભળી જઈશું, ભગવાન અને આપણે બે એક થઈ જશું, આપણે જ પરમાત્મા છીએ, આપણે જ ભગવાન છીએ. અદ્વૈત, એક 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 એક, આત્મા પરમાત્મા એક, બરાબર, આત્મા પ્રકૃતિ એક, બરાબર, પ્રકૃતિ પરમાત્મા એક, એક એક. આને કહેવાય અદ્વૈત ફિલોસોફી. અને આ અદ્વૈત ફિલોસોફીનું ખંડન કરવા માટે જ મધ્વાચાર્યજી આવ્યા, રામાનુજાચાર્યજી આવ્યા, બરાબર, અને જોરદાર ખંડન કર્યું. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આવ્યા, જોરદાર ખંડન કર્યું, અને વૈષ્ણવ સિદ્ધાંતને એસ્ટાબ્લિશ કર્યું. તો દેટ ઇઝ મમે વાંસો જીવ લો કે જીવભૂત સનાતન. હવે જીવભૂત સનાતન છે તો શું કામ અહીંયા હેરાન થાય છે? બરાબર. ત્યારે ભગવાન એમ કે છે મનસષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાન કરશતી. મન સહિતની 5 ઇન્દ્રિયો એને, બરાબર, ભોગવવું તો ને, એટલે એને અર્જિત કરી. 5 ઇન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય સાથે મન, અને આના કારણે અહીંયા હેરાન થઈ રહ્યા છે. થાય છે ને,
આપણા મનમાં ઈચ્છા ઉદ્ભવે છે, એ ઈચ્છાના કારણે નેક્સ્ટ શરીર પ્રાપ્ત થાય છે અને સતત આપણે દુઃખી થઈએ છીએ. આપણે અંશ છીએ. આપણાને ભગવાનનો એક જ ગુણ છે, ગુણમાં આપણે અને ભગવાન સમાન છીએ. ધારો કે સમુદ્ર છે, આખો સમુદ્ર હોય, એમાંથી તમે એક બાલટી ઉપાડી લો અને લેબોરેટરીમાં મોકલો, તો એમાં જે આવશે બરાબર કેમિકલ પ્રપોર્શન સેમ આવશે ને સમુદ્રના આખા સમુદ્રના પાણીમાં, કે જુદા આવશે? સેમ, ક્વોલિટી સેમ, પણ તફાવત શું છે કે બાલટી એ બાલટી છે ને અગાધ સમુદ્ર એ અગાધ સમુદ્ર છે. બરાબર. ભગવાન છે વિભુ છે ને આપણે કેવા છીએ? અણુ છીએ. આપણે અણુ છીએ, ભગવાન વિભુ છે. નો ડાઉટ ક્વોલિટી સેમ છે આપણે ભગવાન. આપણે પણ શાશ્વત છીએ, ભગવાન પણ શાશ્વત છે. આપણે પણ સતચિત આનંદ છીએ, ભગવાન પણ સતચિત આનંદ છે. આપણો પણ નાશ નથી થતો, ભગવાનનો પણ ક્યારેય નાશ નથી થતો. ક્વોલિટીમાં સેમ, પણ આપણે કેવા છીએ? મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. આ હંમેશા યાદ રાખવું જોઈએ. આપણે કોઈ દી ભગવાન ના બની શકે, આપણે દાસ છીએ. જૂના જમાનામાં કોલસાવાળી સગડી, એમાં જો તમે લોકોએ ક્યારે રસોઈ બનાવી હોય તો તમને ખ્યાલ આવશે. કોલસા નાખેલા હોય, નીચે એક આટલું ખાનું હોય, ત્યાં એક છાણું છે એ થોડું કેરોસીન વાળું કરીને મૂકતા હોય, અને ઉપર બધા આટલું કોલસાનું ભરેલું હોય, કોલસા બધા એકદમ લાલ થઈ જાય. બરાબર, લાલ થઈ જાય ને પછી એના ઉપર તમારે જે રસોઈ બનાવી એ બનાવી શકાય. હવે એમાંથી તમે બાજુમાંથી એક કોલસો લઈને સાઈડમાં મૂકી દો તો સગડીમાંથી, થોડી વારમાં એ કોલસો બુજાઈ જશે, કાળો થઈ જશે. બરાબર. આપણે એ બધા કાળા કોલસા છીએ. ઓરિજિનલ જે સગડીમાં હતા ને, બરાબર, જે આપણું તેજ હતું એ આપણું નિસ્તેજ થઈને આપણે બધા કાળા પડી ગયા છે. અજ્ઞાન દ્વારા આપણે કાળા પડી ગયેલા કોલસા છીએ. કેવા છીએ? કાળા પડી ગયેલા કોલસા. તમને એમ થાય હું તો બહુ રૂપાળો છું, તો બહુ રૂપાળી છું. નહીં, કાળા કોલસા છીએ, અજ્ઞાનના અંધકારમાં તળે ડૂબેલા. બરાબર. હવે પ્રભુપાદ જેવા કોઈ આચાર્ય આવે, કોઈ સંત આવે, તો આપણા જેવા કાળા પડી ગયેલા કોલસાને ઉપાડીને પાછા સગડીમાં મૂકી દે. સગડીમાં મૂકી દે ને થોડોક ટાઈમ થઈને પાછા લાલ થઈ. જોયું છે ને તમે? કોલસાને પાછો મૂકી દે, થોડી વાર પાછો લાલ થઈ જાય એકદમ, અને ફરીથી કામ આપતું થઈ જાય. પાછી તેની ઉપર તમે રસોઈ બનાવી શકો છો. બરાબર. તો આપણે પણ આપણા ઓરિજિનલ એડ્રેસ ઉપર જવાનું પ્રયત્ન કરવો જોઈએ. તો શું કામ આ જન્મ મૃત્યુ વારંવાર નવી યોની? શું કામ? આત્માનો તો કોઈ દોષ છે નહીં આની અંદર. માથાકૂટ કરે છે શરીર અને ભોગવે છે આત્મા. આવું શું કામ હશે? શું કામ નવું નવું શરીર પ્રાપ્ત થતું હશે? આપણને એમ થાય. ત્યારે ભગવાન એમ કહે છે કે જેવી રીતના પવન છે ને, સુગંધને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જાય, પવનની પોતાની કોઈ સુગંધ છે નહીં. પવન ગુલાબ ઉપરથી પસાર થાય તો સરસ ગુલાબની સુગંધ આવે. કોઈ સ્પ્રે કર્યો હોય ત્યાંથી પવન પસાર થાય તો આપણે આ સાઈડમાં હોય તો આપણને લાગે આ કયો સ્પ્રે કર્યો છે, ખૂબ સરસ લાગે છે. બરાબર. અને એ જ વ્યક્તિ 5 દિવસે નાઈન ના આવ્યો હોય, બાજુમાં બેઠો હોય, અને એનાથી જે પવન પસાર થઈને આવે તો આ ભાઈ 5 દિવસથી નાયા નથી, સીટ બદલાવી નાખી. ઘણી વાર બસમાં આવું થાય કે નહીં? એસટી બસમાં બેઠા હોય ને આવા અનુભવ લોકો થતા હોય. બરાબર ને? તો પવનની પોતાની કોઈ સુગંધ નથી. છે સેમ આત્માની પોતાનો કોઈ પાપ પુણ્ય નથી. આત્મા છે, આપણે જોયું તો આગળ હાર્ડવેર અને સોફ્ટવેર. 7મો અધ્યાય તમને યાદ આવતું હોય, પરા અને અપરા શક્તિ, ત્યારે આપણે ચર્ચા કરી હતી. બરાબર. પંચમહાભૂત અને મન બુદ્ધિ ને અહંકાર, આ 8 તત્વોનું આપણું શરીર બનેલું છે. બરાબર. આમાં જયારે આત્મા ભળે છે ત્યારે એક જીવનું નિર્માણ થાય છે, અને જયારે અહીંથી આપણે મૃત્યુ પામીએ ત્યારે આપણે પંચમહાભૂતનું શરીર અહીં છોડતા જઈએ. પણ આની સાથે મન બુદ્ધિ અહંકાર છે, ટ્રાવેલ કરે છે. બરાબર. એ જે ટ્રાવેલ કરે છે ને, બરાબર, એ ટ્રાવેલ કરવાના કારણે એમાં જ છે સુગંધ અને દુર્ગંધ એની અંદર છે. શેમાં ભરેલી છે સુગંધ દુર્ગંધ? મન બુદ્ધિ અહંકારમાં. એટલા માટે આત્મા છે આગળ કૂતરો બનીને બેસી જાય છે, કાગડો બનીને બેસી જાય છે, અથવા તો ઇન્દ્ર બનીને બેસી જાય છે. આત્માનો કોઈ દોષ નથી, પણ પ્રોબ્લેમ એ થયો કે આત્માને આપણે કઈ પોષણ આપ્યું નહીં, હરિનામ આપ્યું નહીં, એટલે બેઠો છે અને એ ભોગવે છે અંદર બેઠો બેઠો. બરાબર. એન્જોય કરી રહ્યો છે. એટલા માટે આગળની યોનિમાં જાય છે. તો જીવનના જુદા જુદા ખ્યાલો એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે, અને આવી રીતના એક શરીર ધારણ કરે અને ત્યાગીને બીજું શરીર પ્રાપ્ત થાય છે. ઘણા બધાને એમ થાય કે ના, આયા જ બધું છે. નહીં. હવે કોણ સમજી શકે આ બધી ફિલોસોફીઓ? ત્યારે ભગવાન સ્વયં આમાં આ શ્લોકની અંદર કહે છે, વિમૂઢા નાનું પશ્યંતી. વિમૂઢા એટલે મૂર્ખ મનુષ્ય આ વાતને સમજી શકશે નહીં. મૂર્ખ નહીં સમજી શકે. કોણ સમજી શકશે? ભગવાન પશ્યંતી જ્ઞાન ચક્ષુષ, કે જેની ચક્ષુઓ જ્ઞાન, 2 પ્રકારના ચક્ષુ હોય, ચર્મ ચક્ષુ અને જ્ઞાન ચક્ષુ. ચર્મ ચક્ષુથી આપણે આ સમજી શકતા નથી. મોટા મોટા સાયન્ટિસ્ટો છે, બરાબર, એ આજે સમજી નથી શકતા. એ લોકો મૃત્યુની નજીક હોય ને જે લોકો, બરાબર, એની
બાજુમાં કેટલાય બધા કેમેરા ને બધું ફિટ કરીને રાખી છે, કેટલું બધું, બરાબર, કે આત્મા નીકળે ને અમે જોઈ લઈએ, બરાબર, ક્યાંથી શું નીકળી છે. રિસર્ચ ચાલુ છે, લોકો સ્વીકારતા નથી પણ રિસર્ચ ચાલુ જ છે, બરાબર. એને ખબર છે કે આવું કઈક તત્વ છે પણ સ્વીકારી લઈએ ને, બરાબર, તો અમારું સાયન્સ છે નાનું થઈ જાય તો, બરાબર. વિચાર કરો કે આત્મા જ ના હોય તો આજ સુધી કેમ લેબોરેટરીમાં એક કીડી મકોડા જેવો નાનો જીવે કોઈ સાયન્ટિસ્ટ બનાવી નથી શક્યું, બરાબર. બહુ સમજી શકાય એવી વાત છે, પણ એ લોકો છતાં સ્વીકારશે નહીં. વાય? તો કે ભાઈ ચર્મ ચક્ષુ લઈને બેઠા છે. જ્યારે ભગવદ ગીતા નું જ્ઞાન ચક્ષુ પ્રાપ્ત થાય ને ત્યારે એને ખબર પડશે, પશ્યંતી જ્ઞાન ચક્ષુ છે, ત્યારે એને ખબર પડશે કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ કેવા પ્રકારનું શરીર ભોગવાય છે, બરાબર. બાકી જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી નથી એને તમે ગમે એટલું સમજાવો એ સમજવા તૈયાર નથી, બરાબર. આગળ કે છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ સ્પષ્ટ જોઈ શકે. કોણ સ્પષ્ટ જોઈ શકે છે? યતંતો યોગીનશ્ચેન પશ્યંત્યાત્મ અન્વસ્થિતમ. આત્મજ્ઞાનની અંદર આત્મ સાક્ષાત્કારમાં સ્થિતમ સ્થિર થયેલો યતંતો યોગીનશ્ચેન. ઘણા બધા એમ કે કઈ યોગીન શબ્દ છે તો ઓલા હિમાલયની અંદર બેઠા બેઠા યોગ કરે એ છે ને, ઓમ, કે પછી ઓલા સવારમાં બાબા રામદેવજી મહારાજના યોગ કરે 1 2 3 વાળા, કયા યોગની વાત થઈ છે? બોલો, યોગીની વ્યાખ્યા શું? ક્યાં આવ્યું હતું? કોણ યોગી? ભક્તિ યોગી. ભક્તિ યોગ. ક્યાં આવ્યું? યોગી એટલે ભક્તિ યોગી જ કહેવાય એવું તમને કોઈ પૂછે તો? છઠ્ઠા અધ્યાયમાં 6.47, બરાબર. યોગીનામ અપી સર્વેષામ મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્તમ. બરાબર. માયા બહુ પ્રબળ છે. ગઈકાલે સન્ડે હતો ને, જો પાર્ટિસિપન્ટ કેટલા હતા, આજ મંડે છે, પાર્ટિસિપન્ટ કેટલા છે, બરાબર. માયા બહુ પ્રબળ છે, સારા સારાને ખેંચી લે છે, બરાબર. તો યોગી એટલે ભક્તિ યોગીની વાત થાય છે. પ્રભુપાદ એક્ઝેક્ટ એ ટ્રાન્સલેશન, એ અનુવાદ આપે છે જે આપણે ભગવાન કહેવા જઈ રહ્યા છે, બરાબર. તો આત્મ સાક્ષાત્કારમાં સ્થિત નથી, એ પ્રયત્ન તો કરે છે. હમણાં આપણે જોયું કે લોકો ઘણું બધું કરે છે પણ એ આજ સુધી દેહાંતરને સમજી શકવા માટે સક્ષમ બન્યા નથી. ભગવદ ગીતા સમજી જાય તો બધું ખબર પડી જાય ને. ભગવાન આગળ કહે છે કે તમને શું લાગે છે, આ બધા સાયન્ટિસ્ટોને ભગવાન જવાબ આપી રહ્યા છે, તમને શું લાગે છે આ પૃથ્વી એના ધરી ઉપર ફરે છે, તમે કોઈ ચાવી ટાઈટ કરવા જાવ છો દર મહિને, તમને શું લાગે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે તો તમે બધા વૈજ્ઞાનિકો ભેગા થઈને દર વર્ષે રોકેટ લોન્ચર કરીને ત્યાં જાઓ છો કે ના ના હવે આ છે ને ગતિ થોડીક ધીમી થઈ, દિવસ પહેલા છે ને 12 કલાકનો હતો, હવે દિવસ 18 કલાકનો થવા માંડ્યો છે, રાત બીજી 15 કલાકની થાય છે, નક્કી કઈક ગતિમાં લોચો છે. તો બધા વૈજ્ઞાનિકો જાય છે થોડી ચાવી ટાઈટ કરતા આવી, દોરડું બાંધીને થોડાક ફેરવતા આવી પૃથ્વીને. આવું કોઈ કર્યું આજ સુધી? ભગવાન જવાબ આપે છે ગામ આવિષ્ય ચ ભૂતાની ધાર્યમ અહમ ઓજસા. કોનું ઓજ એમાં કામ કરે? ઓજ એટલે ખબર ને, ઓજ એટલે શક્તિ, બરાબર. આપણા શરીરમાં 7 ધાતુ હોય, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર, આ 7 ધાતુ આયુર્વેદમાં વર્ણન છે. 7 ધાતુનો અલ્ટિમેટલી જે સાર બને એને કહેવાય ઓજ, બરાબર. એ અલ્ટિમેટ શક્તિ છે. એટલે બ્રહ્મચર્યમાં બહુ તાકાત છે, બરાબર, જેના કારણે ઓજ પ્રાપ્ત થાય છે, બરાબર. એટલે જે સંન્યાસીઓ હોય, જે નૈષ્ટિક બ્રહ્મચારીઓ હોય, એની બુદ્ધિ ખૂબ જ તીવ્ર હોય છે. ઓજ, આ ભગવાન કહે છે ધાર્યમ અહમ ઓજસા. મારી જે શક્તિ છે ને એના દ્વારા ગામ આવિષ્ય છે ભૂતાની, હું પોતે આવિષ્ય પ્રવેશ કરું છું, બરાબર, અને એને ધારણ કરું છું. શું લાગે છે આ બધું હું પોતે ધારણ કરું છું? પૃથ્વી એક સરસ પેટર્નમાં ફરી રહી છે, સૂર્યની આસપાસ ફરે છે, સૂર્ય પણ મૂવિંગ છે. આજ સુધી બધાને એવું હતું કે સૂર્ય સ્થિર છે, હવે વૈજ્ઞાનિકો તારણ ઉપર આવે છે કે ના, સૂર્ય ગ્રહ પણ સ્થિર નથી, એ પણ મૂવિંગ છે. યજુર્વેદમાં ઓલરેડી વર્ણન હતું પણ એને તો ક્યાંથી વિશ્વાસ છે આપણા શાસ્ત્રમાં, બરાબર. યજુર્વેદમાં વર્ણન હતું કે સૂર્ય પોતે પણ સ્ટેબલ નથી, એ પણ મૂવિંગ છે, બરાબર. તો આ બધા ભ્રમણ કરતા હોય, કેમ ટકરાતા નથી? પૃથ્વી ક્યારેક ચંદ્ર સાથે ટકરાઈ જાય, ચંદ્ર છે મંગળ સાથે ટકરાઈ જાય, જોયું આપણે ક્યારે? આવું નથી જોયું. વાય? ભગવાન કહે છે ગામ આવિષ્ય તે ભૂતાની, હું ધારણ કરું છું. પુષ્ણામી ચૌષધિ સર્વા, ચંદ્ર થઈને હું જ સોમો ભૂતવા રસાત્મકમ. સોમો એટલે ચંદ્ર, ચંદ્ર થઈને હું જ સઘળી, પુષ્ણામી ચ ઔષધિ, બરાબર, બધાને જીવન રસ પ્રદાન કરનારો હું છું. ઔષધિ તત્વ પણ હું આપું છું, રસ પણ હું આપું છું, બરાબર. એક જ જાતની જમીન છે, એક જ જાતનું પાણી,
એક જ પ્રકારનો સૂર્યપ્રકાશ, બરાબર, અને એક જ પ્રકારના ખેડૂતની મહેનત, બધું બરાબર છે. પણ એક જગ્યાએ તમે મરચા વાવો છો ને એક જગ્યાએ લીંબુ વાવો છો, બરાબર, તો લીંબુ ખાટું બને ને મરચા તીખા બને. કોણ? આપણે ઇન્જેક્શન દેવા જઈએ કે મરચાં તીખા કરવા છે ને લીંબુ ખાટું બનાવવું? કોણ કરી રહ્યું છે આ? બરાબર. ખારો સમુદ્ર છે, બરાબર, 50 મીટર 100 મીટર દૂર, 50 ફૂટ 100 ફૂટ ઉપર નારિયેળીમાં મીઠું મધમધતું પાણી ભરવા કોણ જઈ રહ્યું છે આટલા ખારા સમુદ્રમાં? પેટાણમાં પણ, બરાબર, ન્યાય પાણી ખારું છે, સમુદ્ર ખારો છે, ત્યાંથી પાણી કન્વર્ટ કરીને એટલું ઉપર કઈ મોટર મૂકેલી છે? આપણા ઘરના પાણી ટાંકામાં પાણી પૂરું થઈ જાય મોટર ચાલુ કરવી પડે. આ કઈ એવી મોટરો મૂકેલી હશે, બરાબર, કે જે બધા વૃક્ષોમાં પાણી નીચેથી ખેંચીને ઉપર મેંગો બનાવે, કેરી બનાવે છે, એમાં રસ પૂરે છે? કોણ કરી રહ્યું છે? ત્યારે ભગવાન કહે છે પુષ્ણામી ચૌષધિ સર્વા સોમ ભૂતવા રસાત્મક. એ હું છું, હું કરું છું બધું, કઈ ઓટોમેટિક છે નહીં. હવે ભગવાને આપણને વેજીટેબલ્સ આપ્યા, ફ્રૂટ્સ આપ્યા, તો આપણને એમ થાય કે ખાવાનું તો આપણું કામ છે, પચાવી હું લઈશ મારી જાતે. ત્યારે ભગવાન એમ કે છે કે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણી નામ દેહમ આશ્રિત અર્જુન પ્રાણ પાના સમાયુક્ત પચામ્યનમ ચતુર્વિધમ. અન્ન 4 પ્રકારના છે, અને બેટા પચાવવું હોય ને તો પણ મારી મદદની જરૂર પડે છે. કઈ રીતના? તો કે હું વૈશ્વાનર થઈને બેઠો છું અંદર. આપણને ખાલી ખાવાની ખબર પડે, બરાબર, ખાવાની ખબર પડે, એમાં ભાવતું હોય તો આપણે એ ભાન નથી કેટલું ખાવું જોઈએ. શાસ્ત્રમાં કીધું છે કે ભાઈ આપણા પેટના 4 ભાગ કરો, 2 ભાગ છે અન્નથી ભરો, 1 ભાગ પાણીથી ભરો, અને ચોથો ભાગ છે ગેસ માટે ખાલી રાખો. પણ હવે એ કઈ તો ભાઈ ડિપેન્ડ કરે પ્લેટની અંદર શું છે, કેટલા ભાગ છે એના ખાલી રાખવા કે નહીં, બરાબર ને? ભાવતું હોય તો 4 ભાગ શું હોય, અન્નળી સુધીનો 5મો ભાગે પૂરો થઈ જાય, બરાબર, અને ના ભાવતું હોય તો અડધો ભાગ પાણી પીને ઉભા થઈ જાય. ડિપેન્ડ કરે, અહીંયા કોઈ શાસ્ત્રને ફોલો કરવાનું થતું જ નથી, બરાબર. એટલે આ ભગવાન કે બેટા તમને બધાને ખાલી ખાવાની ખબર પડે, તમે બધા અડધી રાત્રે પંજાબી દાબી આવો છો, હા, એ મેંદાની, બરાબર, રોટલીઓ ખાઈ આવો છો, ને એ ચીઝ ને પનીરનું શાક રાત્રે 12 વાગે, બરાબર, બફે ડિનર ના નામે ખાઈ આવો છો. પણ પચાવશે કોણ? અંદર આવીને પાછું સુઈ જવાનું એસીમાં. કોણ પચાવશે? ભગવાન કે અહમ વૈશ્વાનરો ભૂત્વા. કેટલા ડિપેન્ડેબલ છીએ, કેટલા કૃષ્ણ ઉપર કેટલા ડિપેન્ડેબલ છીએ. અંદર બેઠા બેઠા એ બધી વ્યવસ્થા કરે છે, બધું પચાવે છે. એટલે કૃષ્ણ ઇનડાયરેક્ટલી કહે છે દીકરા નથી માનતા મને, હે, હું ભગવાન છું એવું નથી માનતા? ખાલી મારી આ એક શક્તિ જો બંધ કરી દઈશ ને પચાવવાની, એક શક્તિ ખાલી જો બંધ કરી દીધી ને 5 દિવસ પૂરતી, ડોક્ટરો બદલાવીને થાકી જઈશો, અને કોઈ ડોક્ટર નિદાન નહીં કરી શકે કે ભાઈનું પાચન કેમ બરાબર નથી થતું. અને એઝ એ ડોક્ટર તરીકે હું તમને કહું કે આજ સુધી મેડિકલ સાયન્સમાં એવા કોઈ રિપોર્ટ બન્યા નથી કે તમને ડોક્ટર એવું કહી શકે તમારું પાચન તંત્ર પેલા 15% હતું, મારી દવાના કારણે 20% કામ કરવા માંડ્યું છે, અથવા તો તમારું પાચન તંત્ર આજે 5% જ કામ કરે છે, એવો કોઈ રિપોર્ટ બન્યા જ નથી. તમે ડોક્ટરને કયો એટલે ડોક્ટર તમને દવા લખી શકે. તમે એમ કહો કે મને પચતું નથી, પેટ ભર્યું લાગે, હા સાચું ભાઈ, તે કીધું એ સાચું. અચ્છા તમારી પાસે કોઈ એના રિપોર્ટ છે? ના, કોઈ રિપોર્ટ નથી. કોઈ એવું નિદાનની પેટર્ન નથી આજે પણ સાયન્સ પાસે કે જે તમારી પાચન શક્તિ માપી શકે. એટલે ભગવાન કહે છે બેટા આ એક શક્તિ જો બંધ કરી દીધી ને, પેટ ફૂલાઈને થઈ જશે દડો, બરાબર, ખાવાનું બંધ થઈ જશે ને બાકીનું બધું બંધ થઈ જશે ને ડોક્ટરો છે ને નિદાન નહીં કરી શકે. હું નથી માનતો કૃષ્ણને, નથી માનતો કૃષ્ણને, અહમ વૈશ્વાનરો ભૂત્વા, બરાબર. અને 15.15 ભગવાન બહુ ક્લિયરલી કહે છે, બરાબર, કે હું ક્યાં રહું છું, બરાબર. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હું હૃદયમાં રહેલો છું. આગળ પણ 8મા અધ્યાયમાં કહ્યું હતું હું હૃદયમાં રહું છું. 13મા અધ્યાયમાં કહ્યું હું પરમાત્મા છું, ઉપદ્રષ્ટાનું મનતા 2 કામ કરું છું. ફરીથી 15.15 એમ કે છે હું હૃદયમાં. ભગવાન હૃદયમાં બેઠા બેઠા શું કરો તમે? તો આગળ તો કહ્યું કે ઉપદ્રષ્ટા અનુમંતા. અહીંયા ભગવાન એમ કે છે મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. હું અંદર બેઠો બેઠો સ્મૃતિ આપું, યાદ શક્તિ આપું. શું આપું? યાદ શક્તિ. ઘણા બધાને યાદ શક્તિમાં બહુ ઘમંડ હોય, આપણે તો 2 વખત વાંચીએ ને શ્લોક આપણને યાદ રહી જાય, પણ ત્યારે યાદ રાખવું કે આપણને નહીં, આ કૃષ્ણની કૃપા છે. મત સ્મૃતિ જ્ઞાનમ. ઘણાને જ્ઞાનનું ઘમંડ હોય, જ્ઞાન, પણ જ્ઞાન તો આગળ ભગવાને 10મા અધ્યાયના 10મા શ્લોકમાં કહી દીધું દદામી બુદ્ધિ યોગમ, બુદ્ધિ યોગ તો હું આપીશ. એટલે જ્ઞાનનું ઘમંડ થાય ને ત્યારે પણ આ બધા શ્લોકો યાદ આવવા જોઈએ. અને પછી આગળ આવે છે વિસ્મૃતિ અપોહનમ છે. ભગવાન ભૂલવાડી પણ દે છે. અરે ભૂલવાડવાની શું કામ જરૂર પડતી હશે? ક્યારેક આ ભૂલવાડવામાં માથાકૂટમાં પડી જાય છે, ક્યારેક બર્થડે યાદ નથી રહેતો પત્નીનો,
બપોરે 12 વાગે ખબર પડે, રાત્રે 12 વાગે વિશ કરવાનું હોય બપોરે, હવે તો મર્યા પછી તો સરપ્રાઈઝ નું કઈક કરવું પડે. ના ના, તમારે તને બપોરે 12 વાગે સરપ્રાઈઝ આપવી હતી ને, એટલે સરપ્રાઈઝ આ ફસાઈ જાય ક્યારેક આ વિસ્મૃતિમાં. તો શું કામ આપ્યું હશે આ વિસ્મૃતિ? ઘણા એના અનુભવ થયા છે, મેં કીધા ખાસ તો જે મેરીડ હોય એના અનુભવ થયા હોય. બરાબર, બર્થડે હોય, રાત્રે 12 વાગે વિશ કરવાનું હોય, પત્ની રાહ જોતી હોય ક્યારે વિશ કરે, આપણે સુતા હોય આરામ, સવારે ઉઠીને યાદ ના હોય, બપોરે કોઈક બીજા યાદ દેવડાવે, કોઈક મિત્ર યાદ આવે, ખબર તો છે ને ભાભીનો બર્થડે છે, સારું તે ભાઈ ફોન કર્યો. આ વિસ્મૃતિ. તો આ વિસ્મૃતિ શું કામ આપી હશે બોલો? જરૂર શું હતી? ના આપી હોત તો? પાછળના જન્મનો પાછળના યાદ આવે જન્મમાં આપણે. યાદ રહે તો પછી એ દુઃખમાં જ રહી ગયા. યસ, વિસ્મૃતિ બહુ જ જરૂરી છે. આપણા જીવનમાં ઘણા બધા એવા પ્રસંગો, ઘટનાઓ બનેલી છે કે જે જો આપણે યાદ રાખીએ ને તો આગળનું જીવન કોઈ દી પોસિબલ ન બને. આપણા પ્રિય માતા પિતા એક સમય આપણને છોડીને જવાના, અથવા ઘણા બધા વડીલો છે જતા રહ્યા માતા પિતા, બરાબર, પ્રેમાળ નાના નાનીમાં જતા રહ્યા હોય, કેવા મામાના ઘરે જાતા, સૌથી વધારે પ્રેમ કરે કોણ? નાના ને નાનીમાં, બરાબર ને? એટલી મોટી ઉંમર હોય ને તોય દોડીને શું લઈ આવું? હે, ભાણાભાઈ એવા છે, ભાણી બેન એવા છે, દોડી દોડીને કામ કરતા આપણા માટે. આવા પ્રેમાળ નાના નાનીમાં હોય એક સમય જતા રહીએ, પ્રેમાળ દાદા દાદી જતા રહીએ, પ્રેમાળ મિત્રો જતા રહીએ એક સમય આપણને છોડીને, અને એક સમયે પ્રેમાળ આપણું પાત્ર, વહાલું પાત્ર હોય એ પણ છોડીને જતું રહે. સતત આ બધી વસ્તુ આપણા મનમાં ફરતી રહે, યાદ આવે તો ઇઝ ઇટ પોસિબલ? જીવવું શક્ય બને? એટલે કૃષ્ણ આપણા ઉપર કૃપા કરે છે, બરાબર, કે અમુક સમયે ભૂલવાડી દે છે. બરાબર, ગમે એટલું પ્રેમાળ હોય, પાત્ર જતું રહ્યું હોય ને, મહિનો, 2 મહિના, 3 મહિના થાય ને એટલે એ ઘરની અંદર પાછું ધીમે ધીમે ખુશીનો માહોલ આવતો જાય. અને આ બધા ફેસ્ટિવલો શું લાગે? આપણા ફેસ્ટિવલો સાયન્ટિફિક છે, બરાબર, એટલા માટે જ બધા ફેસ્ટિવલો સનાતન ધર્મના, કે માણસો દુઃખની બહાર નીકળી શકે, ટેન્શનની બહાર નીકળી શકે. અને આજકાલ તો આપણે આ ફેસ્ટિવલ જ ભૂલી ગયા. જન્માષ્ટમી આવે તો આપણે જન્માષ્ટમીનું કોઈ મહત્વ નહીં. માણસો બધા ફરવા જતા રહે, ગોવા જતા રહે, દીવ જતા રહે, આબુ જતા રહે. એના માટે નથી જન્માષ્ટમી, એના માટે કોઈક બીજો પ્લાન કરો તમે. ભગવાનની ભક્તિ કરવા માટેના દિવસો છે. અપોહનમ ચ, ભગવાન આગળ કહે છે વેદેશ સર્વેર અહમ એવ વેદ. અરે વેદો જાણીને શું કરવાનું છે? વેદો જાણીને પૂછો ભગવાન કોણ છે? ભગવાન નિરાકાર છે. અરે ભાઈ, ખાલી પ્રભુપાદની ભગવદ ગીતા વાંચી લીધી હોત ને એક વખત, બરાબર ખબર પડી જાત ભગવાન કોણ છે. વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો. વેદ્યો એટલે જાણવું. બધા જ વેદો વાંચી લો, 4 વેદો વાંચી લો, બધા શ્લોક કંઠસ્થ કરી લો, પણ અલ્ટિમેટલી શું કરવાનું છે? કૃષ્ણ કે છે મને જાણવાના છે, મારી ભક્તિ કરવાની છે. મતલબ નરસિંહ મહેતા છે એ બધા વેદોનું જ્ઞાન લઈને બેઠા હતા. મીરાબાઈ છે 4 વેદો, 108 ઉપનિષદ, 18, બરાબર, બધું જ્ઞાન લઈને બેઠા છે, બરાબર, કારણ કે એને જાણી લીધા. કોને? કૃષ્ણને. વેદસ્ય સર્વે અહમ એવ વેદ્યો. આપને એમ થાય મહાભારત વાંચી લો, ઓલા પુરાણ વાંચી લો, આ પુરાણ વાંચી લો. કૃષ્ણ ના જાણો તો બધું નકામું છે. ક્લિયર શું છે? કૃષ્ણને જાણવાની કોશિશ કરો, બરાબર. અને વેદાંત કૃત વેદવિત, અરે વેદાંત નો સંકલન કરતા પણ હું, વેદો આપવા વાળો પણ હું, વેદાંત સૂત્રોનો રચયિતા પણ હું, બરાબર. ભગવાન એના સાહિત્યિક અવતાર વેદ વ્યાસજીની વાત કરી રહ્યા છે. ભાઈ, હું જ વેદ વ્યાસજીને શક્તિ આપું છું. બહુ ક્લિયરલી છે, બરાબર. વેદો જાણીને શું કરવાનું? એટલે બિલકુલ ધ્યાન ચૂકશો નહીં. અર્જુનજીને પૂછે છે શું દેખાય છે? અર્જુન કે ભાઈ મને પક્ષીની આંખ દેખાય છે. બીજાને બધાને પૂછે છે મને વૃક્ષ દેખાય છે, મને પોપટ દેખાય છે, મને મોર દેખાય છે, મને પહાડ દેખાય છે. અર્જુન કે નહીં, પક્ષીની આંખ દેખાય છે, બરાબર. અર્જુનજી જેવું જ આ મનુષ્ય જન્મમાં આપણે બધા ફોકસ રાખવું પડશે. શેના ઉપર? ભગવાનના નામ ઉપર, કૃષ્ણ ઉપર. ફોકસ બિલકુલ તૂટવું ના જોઈએ. બીજા બધાની તમે દંડવત પ્રણામ કરો, મંદિરે જાઓ, ખૂબ જ બરાબર, એમને માન આપો, બધું બરાબર. પણ કોઈ પૂછે તો કોણ? બરાબર, તો કે ભાઈ મારા આરાધના, મારા ઈષ્ટ છે કૃષ્ણ છે. કારણ કે કૃષ્ણએ વારંવાર ભગવદ ગીતામાં કીધું છે અનન્ય ભક્તિ, અવિકલ્પેન ભક્તિ, અવ્યભિચારેણ ભક્તિ, બરાબર. પોતે જ ભગવાન છે બહુ ક્લિયરલી. અને એ જ બીજાને, તમે જેને બીજાને ભગવાન માનો ને એને પણ કીધું છે કૃષ્ણ ભગવાન છે. ધારો કે 3 મહિનો ચાલે છે, શિવજીના ભક્તોને આપણે એવા કઈ જો કહેવા જઈએ તો ગુસ્સે થઈ જાય, બરાબર ને? શિવજીને તમે ભગવાન નથી માનતા? અરે ભગવાનની સમકક્ષ છે. પાતળી લાઈન છે, ક્યારેક તો ઓળખી જ ના શકે શિવજી ભગવાન છે, વિષ્ણુ ભગવાન છે, કોણ ખબર જ ના પડે, કારણ કે ગુણ અવતાર છે. પણ એ શિવજી પોતાને એક વખત વાંચો ને, શિવજી પદ્મ પુરાણમાં શું લખે છે, શું કહે છે. શિવજી રામચરિતમાનસ બાલકાંડમાં એમ કહે છે કે મારા સ્વામી રામચંદ્રજી. પદ્મ પુરાણમાં એમ કહે છે મારા સ્વામી કૃષ્ણ. બ્રહ્મ વેદ પુરાણની અંદર એમ કહે છે કે મારા સ્વામી રાધા અને કૃષ્ણ. યુગલ સ્વરૂપની પૂજા અર્ચના સમજાવે છે, બરાબર.
પણ આપણે એને કહેવા જઈએ તો ગુસ્સે થઈ જાય. બરાબર, એટલે આપણે બિલકુલ ધ્યાન ચૂકશો નહીં. બરાબર, બિલકુલ નહીં. જેને ભગવાન માને ને એ બધાએ પણ કૃષ્ણને ભગવાન માન્યા છે. પછી ઇન્દ્ર હોય, એ બ્રહ્માજી હોય, બરાબર, દેવોના દેવ મહાદેવ હોય, કે પછી આપણા કુળદેવી હોય, વોટેવર, બધાએ ભગવાન કૃષ્ણને માન્યા છે. અને ત્યારે ભગવાન 19મા શ્લોકમાં એમ કહે છે, ઘણા બધા જો આજકાલ તો આપણે કોઈની નિંદા ટીકા નથી કરતા, પણ જ્યારે જ્યારે જે શ્લોક આવે છે એના રેફરન્સમાં હું બોલી રહ્યો છું. ઘણા બધા અલગ અલગ સંપ્રદાયો છે કે જેમાં પોતપોતાના પૂર્ણ પુરુષોત્તમ એ લોકો એસ્ટાબ્લિશ કરી રહ્યા છે. બરાબર, ભગવાન કૃષ્ણને સાઇડલાઇન કરી રહ્યા છે. ત્યારે ભગવાન 15.19 તમે બરાબર વાંચો, ભગવાન બહુ ક્લિયરલી કહે છે, યો મામેવ અસમ્મૂઢો જાનાતિ પુરુષોત્તમ. કોણ પુરુષોત્તમ છે? હું પુરુષોત્તમ છું, હું પૂર્ણ પુરુષોત્તમ છું. કૃષ્ણ કહે છે પૂર્ણ પુરુષોત્તમ હું છું. બરાબર, અસમ્મૂઢો, સંશય રહિત થઈને જાણો, જાનાતિ, યો, જે કોઈ જાણી લેશે. અને જાણી તો લીધું પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ, પછી શું કરવાનું છે? સ સર્વવિદ ભજતી મામ, મને ભજે છે, મને પરમેશ્વર તરીકે પૂજે છે, મારી ભક્તિમાં પરોવાઈ જાય છે, મારી સેવા કરે છે. મામ સર્વ ભાવેન ભારત. બરાબર, એ બધું જાણનારો છે. એને બધું સર્વવિદ, એ બધું જાણી લીધું છે. ને જે ભજતી મામ, મને ભજે છે. પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. બરાબર, બ્રહ્મવેદ પુરાણની અંદર પણ શિવજી લખે છે, કૃષ્ણ કૃષ્ણ જગન્નાથ ભરતા ધાતા મહેશ્વર, તમે જ છો, જગત ઈશ્વર પણ તમે છો. બહુ ક્લિયર કટ શ્રીમદ ભાગવતમ સ્કંદ 14, તમારા 4થા સ્કંદની અંદર રુદ્ર ગીતની અંદર તમે વાંચો, શિવજી શું સ્તુતિ કરે છે. સ્કંદ 10મો 14મો અધ્યાય વાંચો ભાગવતમ, બ્રહ્માજી શું લખી રહ્યા છે. બરાબર, સ્કંદ 10મો ગોવર્ધન લીલામાં તમે વાંચો, ઇન્દ્ર શું કહી રહ્યા છે. બધા દેવી દેવતાઓના રાજા એટલે ઇન્દ્ર, આપણા કુળદેવી પણ આવી ગયા, બધા દેવી દેવતા આવી ગયા, અને રાજા ઇન્દ્ર સ્વર્ગમાં વાસ કરે છે. એ ઇન્દ્ર શું કે છે ભગવાન વિશે વાંચો. બરાબર, ઇન્દ્ર, બ્રહ્માજી, શિવજી, બધા ઋષિ મુનિઓ, નારદજી થી લઈને બધા શું લખે છે. ઇવન આદિ શંકરાચાર્યજી, જેને નિરાકારની ફિલોસોફી આપી, બરાબર, એ એક આખી યોજના બતાવ્યા હતા શંકરાચાર્યજી. શું કે છે શંકરાચાર્યજી? ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢમતે. મૃત્યુ સમયે નહીં કામ આવે. સંસ્કૃતના તમારા ગ્રામર, વેદોના શ્લોકો તમારો ઉદ્ધાર નહીં કરી શકે. કોણ કે છે? સ્વયં શંકરાચાર્યજી કે છે મૃત્યુ સમય તમને નહીં કામ આવે. મૃત્યુ સમય એક જ વસ્તુ કામ આવશે, એ છે ગોવિંદ. ગોવિંદનું નામ કામ આવશે, બાકી કઈ કામ નહીં આવે. તો બધા જ કોઈ પણ તમે જુઓ, અલ્ટિમેટલી શું કહી રહ્યા છે? કૃષ્ણની ભક્તિ કરો. અને એ જ શીલ પ્રભુપાદજી આપણને આપે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે રામ. આ કઈ નવું છે? રામ અને કૃષ્ણનો જ આ મંત્ર છે. ઘણા બધા એમ કે ભાઈ ઇસ્કોન છે એ ફોરેન નો સંપ્રદાય છે. કેવી રીતના વિદેશનો સંપ્રદાય? તો અમે ઈસુ ખ્રિસ્તના મૂકેલા હોવા જોઈએ ને. કેટલા વર્ષ થઈ ગયા પ્રભુપાદે ઇસ્કોનની સ્થાપના કરી, બરાબર, 66માં એસ્ટાબ્લિશ કર્યું. કેટલા વર્ષ થયા આજે? એક પણ ઇસ્કોનના મંદિરમાં તમને ક્યાંય ઈસાઈ ધર્મનું કઈ સિમ્બોલ, ઈસુ ખ્રિસ્તની મૂર્તિ કે જોવા મળે? બરાબર, એક પણ તમને એવું લાગે ઇસ્કોનના ભક્તો છે વૈદિક શાસ્ત્રોનું ઉલ્લંઘન કરીને કઈ કરતા હોય? તમે મને કહો. કીર્તન કરે છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે, જપ કરે છે, બાહ્ય સૂચિ, આભ્યંતર સૂચિનું પાલન કરી રહ્યા છે, બધું માંસાહાર છોડી રહ્યા છે, વ્યસનો છોડી રહ્યા છે, બીજાની ટીકા, નિંદા, ઈર્ષા, પંચાત છોડી રહ્યા છે, સતત ભગવાનના નામમાં લીન રહે છે ઇસ્કોન વાળા, સવારથી લઈને સાંજ સુધી. કેટલો ઇસ્કોન, હું એવું નથી કહેતો, બીજા બધા સંપ્રદાય પણ છે, પણ તમે નજર ફેરવી લો કે ઇસ્કોનની અંદર રહેલા ભક્તો જેટલું કૃષ્ણ ભાવનામૃતમાં ભગવાનની ભક્તિમાં સમય કાઢે છે ને, એટલું લગભગ બીજા સંપ્રદાય વાળા નથી કાઢી શકતા. લગભગ નથી કાઢી શકતા. 2 કલાક તો ચેન્ટિંગ જ ચાલે છે આપણું. કેટલું? અર્લી મોર્નિંગમાં 2 કલાક તો ખાલી માળા. મને બીજા સંપ્રદાય બતાવો ને કે એક જગ્યાએ બેસીને 2 કલાક ખાલી બ્રાહ્મ મુહૂર્તમાં માળા થતી હોય, જે સવારે 3:30 વાગે ઉઠતા હોય, 4:30 વાગે મંગલા આરતી કરતા હોય. નિંદા ટીકા નથી, પણ આ તો યુટ્યુબમાં એવા ઘણા બધા વિડીયો ફરી રહ્યા છે. ઇસ્કોન ફોરેન ઓર્ગેનાઇઝેશન. હવે ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય કોણ? ભક્તિદાન સ્વામી શ્રી કૃપા. ક્યાંના છે? બંગાળના છે. બરાબર. અચ્છા, આપ્યું શું? બાઇબલ આપી આપણને બધાને, ભગવદ ગીતા. આખા વિશ્વમાં શેનો પ્રચાર? ભગવદ ગીતાનો. આખા વિશ્વમાં મંદિર શેના બનાવ્યા? રાધા કૃષ્ણના. રામચંદ્રજી પણ છે, બરાબર. ઘણા બધા મંદિરમાં તમે જોવો છો રામ દરબાર પણ છે, રાધા કૃષ્ણ છે, વિષ્ણુજી છે, લક્ષ્મીજી છે. તો આપણા બાપ દાદા કોની પૂજા કરતા? તારી નહોતા કરતા? રામચંદ્રજીની, કૃષ્ણ સિવાય કોઈ ત્રીજાની પૂજા કરી છે કોઈ દી આપણા દાદા? શિવજી, હાલો, બ્રહ્માજી, વિષ્ણુજી, મહેશજી, આના સિવાય ચોથું કોઈ તત્વ છે જેનું આપણા બાપ દાદાએ કોઈ દી સેવા પૂજા? આ તો હમણાં થયું. છેલ્લા 200-300 વર્ષ એવા આવ્યા ને
કે જે આપણે ગુલામ બન્યા ને આપણા શાસ્ત્રોને ઊંધી રીતના આપણે ભણાવ્યા ને પછી આ બધા અલગ અલગ આવ્યા, અલગ અલગ પંથ ને ઓલું ફલાણું ઢીકણું. બાકી ઓરિજિનલ તો આ જ છે, કૃષ્ણ અને રામ સિવાય આપણો કોઈ ઉદ્ધાર નથી. શાસ્ત્રો ઉપર ક્યારે શંકા કરવી જોઈએ નહીં, ભગવાન ઉપર ક્યારે શંકા કરવી જોઈએ નહીં. બરાબર. અને પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે તમે વેદો વાંચી લો પણ વેદોનો જે અલ્ટિમેટલી જે ગોલ છે એ કૃષ્ણ છે. એને નથી જાણતા તો તમે શું કર્યું? વેસ્ટ યોર ટાઈમ. તમે શું કર્યું? તમારો સમય બગાડ્યો. અને ત્યારે 15મા અધ્યાયના અંતે ભગવાન સરસ સ્ટેટમેન્ટ આપે છે, આ જે જ્ઞાન અત્યાર સુધી આપણને પ્રાપ્ત થયું, કયું કયું આ અધ્યાયમાં જ્ઞાન પ્રાપ્ત થયું? તો કે પેલું તો ભૌતિક જગત આધ્યાત્મિક જગતનો તફાવત આપણે જોઈ લીધું, ઉપરથી નીચે સુધી આ જોઈ લીધું. પછી આપણે એ પણ જોયું પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. પછી આપણે એ પણ જોયું કે ભગવાનનું ધામ ક્યાં આવેલું છે. આપણે એ પણ જોયું કે આપણે શું કામ દુઃખી છીએ, મન સષ્ટાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરસતી. આપણે એ પણ જોયું કે આપણે પેલા પણ અંશ હતા, અત્યારે અંશ છે, આગળ પણ અંશ રહેવાના છે. આપણા પ્રેમાળ પિતા કૃષ્ણ છે, એ પણ આ અધ્યાયમાં જોયું. આ બધા જે આપણે જ્ઞાન આપણે પ્રાપ્ત થયા. વેદોનો ઉદ્દેશ્ય શું? બરાબર, મોટા મોટા અટક ચતુર્વેદી હોય, ત્રિવેદી હોય, દ્વિવેદી હોય, બરાબર, 4 વેદોમાં પારંગત હોય. પૂછો તો એમ કે ભગવાન નિરાકાર છે, ભગવાનનો કોઈ આકાર નથી. જયારે ઇસ્કોનમાં તમે આવો ને ખાલી ભગવદ્ ગીતા એક વખત વાંચીને સમજી લો ને તમને ખબર પડી જાય કે ભગવાન કોણ છે. બરાબર. તમે જો જે લોકો નિરાકારની ફિલોસોફી લઈને આવે ને, બરાબર, એના ગુરુ મહારાજ એને નિરાકારની ફિલોસોફી આપીને ગયા ભગવાન આકાર નથી, પણ એને વ્યક્તિ એના ગુરુ મહારાજનો ફોટો અથવા એના ગુરુ મહારાજની મૂર્તિ રાખીને એની પૂજા કરતા હોય છે ને. અચ્છા, તો હવે એ આકાર ક્યાંથી આવ્યો? અચ્છા, તમે તમારા ગુરુ મહારાજના આકારમાં માની શકો છો અને ભગવાનનો કોઈ આકાર નથી, આવું કઈ રીતના? ભગવાન ભગવદ ગીતામાં વારંવાર કહે છે હું પુરુષ છું, બરાબર, હું જે કૃષ્ણ છું, હું એ જ યશોદા નંદન છું, બરાબર, હું એ જ ગોપાલ છું, જેને તમે ભગવાન તરીકે, હું એ જ છું, બરાબર. તો નિરાકારમાંથી કોઈ વસ્તુ આજ સુધી ઉદ્ભવી શકે નહીં. ઇઝ ઇટ પોસિબલ? કોઈ જોયું છે કે પેલા કે એનો કોઈ આકાર નહોતો ને હવે એનો આકાર બન્યો છે? શક્ય છે, બરાબર. તમે એમને લોજિકલી પણ વિચારો, લોજિકલી આપણા પિતાજીનો આકાર હતો કે નહીં? બરાબર, દાદાનો આકાર હતો કે નહીં? પૂછો તમે કોઈને, હા દાદા. અચ્છા, તમારા પરદાદા? હા, પરદાદા જોયા છે, ફોટામાં છે, મોટી મોટી મૂછો છે, દાઢી છે, બંડી પહેરેલી છે, માથે ટોપી પાઘડી. દાદાનો આકાર હતો. અચ્છા, એના પપ્પાનો આકાર હતો. એના પપ્પાનો તો આકાર નહીં હોય ને, ડાયરેક્ટ પપ્પા તમારા દાદા અને દાદા હવામાંથી પડ્યા છે. હવે એવું થોડું બને હવામાંથી પડે ના, પપ્પા તો હોય જ ને, મમ્મી પપ્પા વગર થોડું આવે. અચ્છા, તો આપણે બધા જ્યાંથી આવ્યા છીએ ત્યાં મમ્મી પપ્પા નથી, ત્યાં આપણે હવામાંથી પડ્યા છીએ. કેવું લોજિક છે? એમને વિચારીએ તો પણ ખબર પડે કે શક્ય ન બને કે કોઈ નિરાકારમાંથી કોઈ વસ્તુનો ઉદ્ભવ થઈ શકે. નિરાકાર એ ભગવાનનું તેજ છે, બરાબર, પણ તેજ આવે છે ભગવાન માટે. આ છે સર્વાધિક ગુપ્ત ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ. આ જે આપણે ભણ્યા એ ગુહ્ય, બધા માટે નથી. અને ભગવાન કે હવે મેં તારી સામે પ્રગટ કર્યો છે. એટલે આજે આ જે કોઈ પાર્ટિસિપન્ટ અહીંયા હોય આ અધ્યાય સુધી, એને આ ગુહ્ય ખબર પડે કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, બરાબર. અને જે કોઈ મનુષ્ય આને સમજી જાય તો કેવા બની જશે? બુદ્ધિમાન. બુદ્ધિમાન સ્યાત કૃતકૃત્ય. એ બુદ્ધિમાન થઈ જશે અને કૃતકૃત્ય એને ખબર પડી જશે કરવાનું શું છે ને કરવાનું શું નથી. તો આઈ હોપ કે તમે બધા આજે બુદ્ધિમાન થઈ ગયા છો. થઈ ગયા કે નથી થઈ ગયા બુદ્ધિમાન? ભગવાને કીધું, મેં અધ્યાય આપ્યો, જે લોકો સમજી ગયા છે બધા બુદ્ધિમાન થઈ ગયા છે. હજી જો આપણી બુદ્ધિમાં શંકા કુશંકાઓ હોય તો આપણે વારંવાર લેવલ 1, 2 કરવાની જરૂર છે. ભગવદ્ ગીતા બધા જ શાસ્ત્રો એકદમ ક્લિયર છે, એકદમ. બધા એક સાથે મળીને એક જ વસ્તુ કહે છે, ભગવાન કૃષ્ણની ભક્તિ કરો, ભગવાન રામચંદ્રજીની ભક્તિ કરો. કોઈ ડાયવર્ઝન નથી આની અંદર. ખૂબ ખૂબ ધન્યવાદ. બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. મારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ચાલો સાથે મળીને એક માળા કરી લઈશું. આજે આપણને ખબર પડી કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, બરાબર. તો એ પૂર્ણ પુરુષોત્તમને ભજવાની કોશિશ કરીએ, એને પ્રેમ કરવાની કોશિશ કરીએ. એનું નામ જપ દ્વારા શરૂઆત કરીશું.
जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर हरे कृष्ण कृष्ण हरे राम हरे राम हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे राम हरे राम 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 हरे कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 राम हरे राम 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 हरे हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम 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 हरे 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 राम हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे राम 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण हरे राम राम हरे राम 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 हरे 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 राम कृष्ण हरे हरे राम कृष्ण राम राम कृष्ण हरे कृष्ण हरे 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 राम राम हरे राम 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 हरे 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 राम हरे कृष्ण राम हरे राम कृष्ण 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 हरे हरे राम हरे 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 राम हरे राम राम हरे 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 कृष्ण राम राम हरे हरे राम हरे राम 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 हरे हरे कृष्ण राम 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 हरे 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 राम हरे राम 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 हरे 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 राम हरे हरे राम हरे राम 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 हरे कृष्ण हरे हरे राम राम हरे राम कृष्ण राम हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे हरे राम हरे राम राम हरे राम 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 हरे राम हरे हरे राम हरे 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 राम कृष्ण राम हरे राम कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण राम कृष्ण हरे राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण राम हरे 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 कृष्ण राम राम हरे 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण राम कृष्ण राम हरे हरे राम हरे कृष्ण राम हरे राम कृष्ण राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 कृष्ण हरे राम राम कृष्ण हरे हरे राम कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम कृष्ण हरे कृष्ण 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 हरे हरे कृष्ण हरे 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 राम राम हरे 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 राम कृष्ण राम हरे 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 राम राम हरे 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 कृष्ण हरे राम राम हरे राम हरे हरे राम हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण राम हरे राम हरे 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 राम राम हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे हरे राम हरे कृष्ण हरे कृष्ण राम कृष्ण हरे कृष्ण हरे हरे कृष्ण राम हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण हरे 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 कृष्ण राम हरे राम कृष्ण हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण राम हरे हरे कृष्ण राम हरे हरे कृष्ण राम हरे राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 राम राम हरे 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 कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 कृष्ण हरे कृष्ण राम हरे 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 राम राम हरे हरे कृष्ण हरे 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 राम कृष्ण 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 हरे हरे राम राम हरे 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 कृष्ण कृष्ण राम कृष्ण राम हरे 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 राम कृष्ण हरे हरे कृष्ण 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 हरे कृष्ण राम हरे हरे राम हरे राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण राम कृष्ण राम राम कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण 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 हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे कृष्ण कृष्ण राम हरे राम हरे हरे कृष्ण कृष्ण हरे राम हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे राम हरे हरे कृष्ण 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 राम राम हरे हरे राम हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण राम हरे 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 राम हरे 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 राम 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 हरे राम राम हरे हरे राम हरे हरे राम कृष्ण राम राम हरे हरे राम कृष्ण राम हरे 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 राम हरे राम हरे हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे कृष्ण हरे राम कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे
રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ રામ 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 હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ રામ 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 હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે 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 કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે હરે કૃષ્ણ હરે રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે હરે કૃષ્ણ રામ હરે હરે કૃષ્ણ હરે હરે રામ હરે હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે રામ રામ કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 રામ હરે હરે કૃષ્ણ હરે હરે રામ હરે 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 કૃષ્ણ હરે હરે રામ હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ હરે હરે કૃષ્ણ હરે હરે રામ કૃષ્ણ હરે કૃષ્ણ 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 રામ કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે કૃષ્ણ જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ. હરે રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે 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 કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ અવિક હારવાજી, નીલમ રાવલજી, હર્ષા માતાજી, જયશ્રી પટેલજી, રંજન પ્રજાપતિજી, લીના દવેજી, વિની પાસવાલાજી, દર્શના રાજગોરજી, પુષ્પા વૈષ્ણવજી, બાપુશ્રી અમરસિંહજી, નિલેશભાઈ જોશીજી, ત્યાંથી માતાજી, શિલ્પા જોશીજી, પ્રતિમાજી, દર્શના ભટ્ટજી, આશા કાકડિયાજી, મોના અંધારિયાજી, વિનીતા પટેલજી, મીનાબેન રાવલજી, જ્યોતિ નાપરાણીજી, કોમલ નિમાવતજી, પુષ્પા ધારૈયાજી, શ્વેની પટેલજી, સારિકા રામાણીજી, ઉર્મિલા સાધુજી, મંજુલા માતાજી, વિક્રમ પ્રજાપતિજી, નેહા શાહજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી. પ્રણામ બધાને, ખૂબ ખૂબ ધન્યવાદ. જપ સત્સંગમાં જોડાવા બદલ દંડવત પ્રણામ શોભાજી. હરે કૃષ્ણ. હવે કોઈને કઈ પ્રશ્ન હોય તો તમે એન્ડ્રેસ કરીને પ્રશ્ન પૂછી શકો છો. અમિત પ્રભુજીનો અવિત છે. ઓકે પ્રભુજી, કૃષ્ણ જપ કરતા ટાઈમ મનમાં કેમ આટલા બધા વિચારો આવે છે, સતત વિચારો આવતા હોય છે, અને આમાંથી કેવી રીતે બહાર આવવું જોઈએ? અનંત જન્મોથી આપણે ભોગો ભોગવીએ છીએ, અનંત જન્મોથી આપણે ભોગ ભોગવવા વિશે જ વિચારી રહ્યા છે, આપણા વિશે આપણને કેન્દ્રમાં રાખીને જ આપણે વિચાર કરેલા છે. તો અનંત જન્મના એ બધા વિચારો છે એ ઇમ્પ્રિન્ટ થયેલા છે મન ઉપર, બરાબર. મન બુદ્ધિ અહંકાર જે ટ્રાવેલ કરી રહ્યું છે ને, એક પછી એક પછી એક પછી એક શરીરમાં, એમાં બધું ઇમ્પ્રિન્ટ છપાઈ ગયેલું છે. એટલે હવે તમે અચાનક જ એને ભગવાનનું નામ આપવા માંગો છો મનને, એટલે મન એમ કે છે કે ભાઈ તમે કયો એવું બીજું કરવા તૈયાર છો, આ રહેવા દો, કારણ કે આની મને પ્રેક્ટિસ નથી, મેં તો કર્યું જ નથી. કેટલા બધા જન્મ હોય કે આનું તો ક્યારે અનુભવે નથી, એક્સપિરિયન્સ એ નથી. એટલે જેવો મનને ભગવાનનું નામ આપવાની તૈયારી કરીએ છીએ ને, એવું મન ભાગવા માંડે છે. સેમ પ્રશ્ન છે એ અર્જુન 6થા અધ્યાયમાં ભગવાનને કહે છે. ત્યાં પણ મન કેવી રીતના કંટ્રોલ કરવાની જ વાત હતી, બરાબર. ભગવાન અષ્ટાંગ યોગમાં અર્જુનને શું કહે છે? અર્જુન, મનને કંટ્રોલ કરો, ઇન્દ્રિયોને સંયમિત કરો, એકાંત સ્થાનમાં વાસ કરો, આ બધી વાત થાય, બરાબર, અષ્ટાંગ યોગમાં. ત્યારે અર્જુન શું કહે છે? ભગવાન તમે વાત કરી બધી સાચી છે, પણ મને તો આ પ્રેક્ટિકલ લાગતું એ નથી. ચંચલમ હિ મનઃ કૃષ્ણ, એ કૃષ્ણ મન તો બહુ ચંચળ છે, બહુ ચંચળ છે, બરાબર. આ તો
દૂર નિગ્રહ. આ તો જળ છે, કોઈનું માને નહીં એવું. ત્યારે ભગવાન શું કે છે કે યસ અર્જુન તારી વાત સાચી છે મહાબાહો અર્જુન, મન બહુ ચંચળ છે. ત્યારે ભગવાન એનો રસ્તો પણ છઠ્ઠા અધ્યાયમાં આપ્યો. અભ્યાસેન તો કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અભ્યાસેન, અચ્છા અલ્પાજીએ જવાબ લખ્યો છે જો, અભ્યાસેન તો કૌંતેય. અભ્યાસ એટલે શું? પ્રેક્ટિસ કરો. 1 દિવસ 2 દિવસ 3 દિવસ, 1 માળા 2 માળા 3 માળા 4 માળા આમ કરતા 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 પ્રેક્ટિસ કરો. એક સમય એવું થશે કે બ્રહ્મ મુહૂર્તમાં 16 માળા કરતા હોય ને તો 16 માળામાંથી 1 2 માળા 3 માળા એવી પણ થશે કે જેમાં તમને ખૂબ જ સંતોષ થશે કે ના ના મારું મન લાગે છે, મને ભગવાન યાદ આવે છે. એટલીસ્ટ માળા કરતા હોય ત્યારે અલગ અલગ લીલાઓ જે આપણે ક્લાસ સાંભળતા હોય એમાં લીલાઓની ચર્ચા કરતા હોય તો મને લીલાઓ યાદ આવે છે. આવું થાય, મને બહુ વાર લાગે સમય. અત્યારે આપણા શરૂઆતમાં જે નામ જપ થાય ને એ અપરાધ સાથે થાય. પદ્મ પુરાણમાં વર્ણન છે નામ અપરાધ, 10 અપરાધ છે. અત્યારે આપણે અપરાધ સાથે નામ લઈ રહ્યા છીએ ને એટલે આપણને રેસિપ્રોકેશન નથી મળતું કે હું નામ લઉં છું ને મારામાં કેમ જ એટલો કઈ ફેરફાર નથી થતો, કારણ કે અપરાધ સાથે છે. જેમ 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 એ અપરાધ ઓછા થતા જશે. વોશિંગ પ્રોસેસ છે, વોશિંગ પ્રોસેસ. એક કાચની બોટલ છે એમાં બ્લુ કલરની સાય અંદર પડી ગઈ છે. હવે તમે પાણી નાખો બરાબર શરૂઆતમાં અને હલાવીને કાઢો તો પાણી કેવા કલરનું નીકળે? બ્લુ કલરનું. બીજી વાર નાખો પાણી કેવા કલરનું નીકળે? આછા બ્લુ કલરનું. ત્રીજી વખત નાખો તો ધીમે ધીમે બ્લુ કલર કેવો થતો જાય? આછો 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 આછો. અને એક સમયે કેવું થઈ જાય? ક્લીન થઈને કેવું પાણી નીકળવા મળશે? જેવું નાખો એવું. તો આ હરિનામ છે ને એવું છે. હરિનામ જેવું અંદર નાખો છો ને એટલે કચરો સીધો બહાર નીકળશે. વોશિંગ પ્રોસેસ ચાલુ. કપડા ધો, સાબુ ધો, બ્રશ મારો, પેલા શું બહાર નીકળે? કપડા બરાબર ને, મેલ બહાર નીકળે. એમ આ વોશિંગ પ્રોસેસ છે. આ બ્રશિંગ ચાલુ છે અત્યારે હરિનામનું. એટલે પેલા બધા વિચારો, ખરાબ વિચાર તો પેલા બહાર નીકળવાના છે. એ કામ, ક્રોધ, લોભ, મોહ બધું પ્રગટ થવાનું નામ સમયે. કારણ કે વોશિંગ પ્રોસેસ છે, નીકળશે. પણ ક્યાં સુધી નીકળશે? તો કે ઓલું હજી રિપીટેશન બાકી છે, અભ્યાસ એને બાકી છે. જેવું અભ્યાસ એને થશે ને પછી એક સમયે ક્લીન પાણી નીકળવા મળશે. બરાબર. કપડામાં પછી પાછું પાણી નાખો, બ્રશ મારો તો કપડામાં મેલ નહીં નીકળે. નીકળે 1 વખત 2 વખત સાબુ ધોય ત્યાં સુધી, ત્રીજી વખત ના. હવે જે લોકો હાથે ધોતા હોય ખબર હોય, આપણે તો મશીનમાં નાખીએ, કોને ખબર? બરાબર. પણ વોશિંગ પ્રોસેસ છે, થોડું ધીમું છે, સ્લો છે, કારણ કે અનંત જન્મના પાપ કર્મો સંચિત કરીને બેઠા છીએ. અમિતજી, ઇઝ ઇટ ક્લિયર પ્રભુ? આપણે એવું માનશું કે હું પહેલી માળા કરું, પહેલી માળામાં મારું મન લાગી જાય તો એ તો બહુ અઘરું છે. बहुत सरस एक्सप्लेनेशन आप्યું प्रभुजी. ओके, थैंक यू. मैं ऐसा पूछ रही थी, श्री प्रभुपाद जी. हाँ जी, बोलो माता जी, बोलो, पूछिए. मैं ऐसा पूछ रही जैसे कि मेरी बच्ची शनिवार और रविवार को घर रहती है, मैं सुन नहीं पाती हूँ कथा और माला घुमा लेती हूँ, तो कोई ऐसी कोई दिक्कत की तो बात नहीं है ना? कोई दिक्कत की बात नहीं. आप जो ऑफलाइन वीडियो आपको मिल रहा है ना यूट्यूब में, यूट्यूब की लिंक जो आपको मिल रही है व्हाट्सएप ग्रुप में, उसके ऊपर जाके आप वीडियो देख लीजिएगा. ठीक है. हरे कृष्ण.